नमो वीतरागाय, नमो वीतरागाय, नमो अरिहंतानं, नमो अरिहंताणं, नमो सिद्धाणं, नमो सिद्धाणं, नमो आयरियाणं, नमो आयरियाणं, नमो वज्रायाणं, नमो वत्सायाणं, नमो लोये सव्वसाहुणं। नमो लोये सव्वसाहुणं, ऐसो पंचण मुक्कारो ऐसो पंचन मुक्कारो, सव्वपावप्पणासनो सव्वपावप्पणासनो, मंगलानं च सव्वेसिं मंगलानं च सव्वेसि, पड़वं हवै मंगलम्। पड़वं हवै मंगलम्। ओम नमो भगवते वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय। ओम नमः शिवाय। ओम नमः शिवाय। जय सच्चिदानंद। जय सच्चिदानंद। अपने एक पद थी स्टार्ट कर सो उषा बे। जी हानंतरो खड़ियों वरते कारण दादानी सिद्धियों, जी हाँ, अनंत रोगनु मुड़ खड़ियों वरते कारण दादानी सिद्धियों। आहा अक्रम ज्ञान कदीना सूरियो एड़े खो दियो दोरी वृक्ष मूड़ियो, ज्ञान कदीना सोनियो एने खो दियो धोरी वृक्ष मूड़ियो। जी हाँ अनंत रोगनु उखड़ियो वरते कारण दादानी सिद्धियों, जी हाँ, अनंत रोगनु मूड़ उखड़ी हूँ वरते कारण दादानी सिद्धियों। कामनी क्रोध प्रतिशाथी उभी मूढ़ सृष्टि, कामने क्रोध लोभ मायानी वृत्ति पोतानी प्रतिष्ठाती उभी मूढ़ सृष्टि। वृत्ति घड़ियों अहम नोड़ियों पड़ सा करने जर माही गोड़ियों, पिल गड़ियों अहम नोड़ियों पड़ सा करने जेर माही गोड़ियों। तन्मयता संगी क्रिया खुला फाटक
सूक्ष्म भाव कारणनु स्थूल रूपे नाटक मयता संगीत्रिया खुला पात सूक्ष्म भाव कारणनु स्थूल रूपे नाटक प्रत्येक जन्म हमें रूपक भोगवियु सर्वे अवस्थिते आड़ बीज रोपियु प्रत्येक जन्म हमें रूपक भोगवियु सर्वे अवस्थिते आडबीज रोपियो जी हाँ अनंत रोगनु मुड़ उखड़ियो वरते कारण दादानी सिद्धियो जी अनंत रोग उखड़ियों वरते कार दादानी सिद्धियों धोरी मुड़नु कारण शुद्धात्मा उपादान सुखामृत वारण दादेज खो धोरी वृक्ष मूड़ी कारण शुद्धात्मा उपादान सुखामृत वारण जूना रोग निकाली नौ कई न चोटियो जोयो जायो में जुदो मारू खोड़ियो जूना रोग निकाली नौ कई न चोटियो जो यू जानू मैं जुदू मारू खोड़ी जूना रोग निकाली न वो कई न चोटियो जो यू जानू मैं जुदू मारू खोड़ियों निकाली नौ कहीं न चोटियो जो यू जारो मैं जुदू मारे खोड़ी शुद्ध उपयोगे भासे नवनीत निमित सिद्ध उपलब्धि आज कल्याण अत्यंतिक शुद्ध उपयोगे भाषे नवनीत सिद्ध उपलब्धि आज कल्याण अत्यंतिक ओहो मोक्ष सुख देहा तीत जड़ हरियो प्रेमल मौन भाषी करुणार साहेबियो ओहो मोक्ष सुख देहा तीत जड़ हरियो प्रेमल मौन भाषी करुणा साहेबियो ओहो
मोक्ष सुख देहा तीत जड़ियु प्रेमल मौन भासी करुणार साहेबियु मोक्ष सुख देहातीत जड़ियु प्रेमल मौन भाषी करुणार साहेबियो आनंद रोग प्लीज बदाम म्यूट राखजो वर्ते कारण दादानी सिद्धियो जय सच्चिदानंद जय सच्चिदानंद आमा नवीनानंद जी आपने पद लीधे एमा सर्पिल वृत्तिये गळ्यु अहम नोळ्यु પડળ સાકર ને ઝેર માહી ગોળ્યું એ એનો આમ થોડુંક સમજાવો કે છે કે આપણે જ્યાં સુધી અજ્ઞાન દશામાં હતા અહંકાર હતો ત્યાં સુધી આપણી વૃત્તિઓ સાપ જેવી હતી જે મળે એને ડંખ મારતા હતા એટલે કે દરેકને ઝેર ચડ્યા કરતું હતું આપણી અંદર તો ઝેર ભરેલું હતું અને બીજામાં ઝેર ભરતા હતા ઓકે એટલે આપણને મીઠું લાગે અને બીજાને કડવું લાગે ઝેર જેવું લાગે શું લાગે આપણને એવું લાગે કે હું જે બોલું છું એ બરોબર જ છે પણ બીજાને હૃદય વાગે ઘા પડે એવું બધી વાણી નીકળતી હતી આપણી કારણ કે જ્યાં સુધી અજ્ઞાન હોય ને ત્યાં સુધી સરખું ચાલવું બહુ મુશ્કેલ છે એને પછી બુદ્ધિ સાથ આપે કે તું કરે છે બધું બરોબર છે આખું આ બધી વસ્તુઓ સંસારુગામી છે આપણી આ જ્યાં સુધી અજ્ઞાન હોય ત્યાં સુધી એટલે કે આપણે લાગે કે બધું મીઠું છે મીઠું છે પણ બધાને ઝેર જ પીવડાય પીવડાય કરતા હતા અજ્ઞાન એટલે ઝેર શું કહેવાય બધી ઝેર વાળી વૃત્તિઓ કહેવાય આપણી એટલે એ અહમ આમ એટલે નોળિયાનું દ્રષ્ટાંત કેવી રીતના એમાં એને જેવી રીતે સાપ અને નોળિયો લડે ને જયારે હા હા નોળિયો લડે ત્યારે નોળિયાને એની સામે લડવા માટે નોર્વેલ સૂંઘવા જવું પડે વનસ્પતિ આવે નોર્વેલ એટલે એ વનસ્પતિ સૂંઘીને આવે ને પછી એની સાથે લડે તો કે ભાઈ આપણે શું કરવાનું તો કે આપણને અંદર વનસ્પતિ આપી છે કે હું શુદ્ધાત્મા છું એટલે પછી આ બધી વૃત્તિઓ સામે આપણે લડી શકાય કેવી વૃત્તિઓ નીકળી રહી છે કેવી નુકસાનકારક વૃત્તિઓ નીકળી રહી છે એ આપણને ખબર પડે એટલે કે આપણે એની સામે ઉભા રહી શકીએ એવી વૃત્તિઓ તો નીકળવાની જ છે કારણ કે ભરેલો માલ બહુ સરખો નથી લાયા આપણે રબ્બીસ મટીરિયલ દાદા ભગવાન કહેતા હતા ને એવો માલ લાયા છે એટલે એની સામે ટકી રહેવા માટે હું શુદ્ધાત્મા છું અને પાંચ આજ્ઞા જેટલી હોય એટલી એ વૃત્તિઓને આપણે જીતી શકાય શું થાય વૃત્તિઓને જીતી શકાય હા એટલે કે વૃત્તિઓ પછી પોતાની જ સ્વભાવની અંદર વરે અત્યારે બધી વૃત્તિઓ આપણી બહાર વહી રહી છે
એટલે કે જે રવિ જયારે એને વનસ્પતિ સુંઘાડતા જઈએ, હું શુદ્ધાત્મા છું શુદ્ધાત્મા છું, એટલે આપણી બધી વૃત્તિઓ આત્મા તરફ જાય. એટલે શ્રીમદ રાજચંદ્ર કહ્યું ને, વૃત્તિ વહે નિજ ધારમાં પરમાર્થે સંકિત. શું કહ્યું? વૃત્તિ વહે નિજ ધારમાં પરમાર્થે સંકિત. પરમાર્થે સંકિત એટલે કે આપણને પરમાર્થ સંકિત, સહાયક સંકિત પ્રાપ્ત થયું છે. એટલે ધીમે ધીમે આપણી વૃત્તિઓ બહાર ભટકવાની જગ્યાએ હવે પોતાના આત્મા તરફ વળી રહી છે. કારણ કે બહાર ક્યાં સુધી ભટકતી હતી? તો કે એને સુખ લાગતું હતું ત્યાં સુધી એ ભટકતી હતી. હવે એને સુખ લાગતું નથી, કારણ કે સાચા સુખનો સ્વાદ દાદાએ ચખાડી દીધો. અને ચખાડ્યા પછી દાદાએ કેટલી વસ્તુને છોડવાની ના કહી. દાદા કે એની મેરેજ છૂટી જશે આ બધી વસ્તુઓ. અમારે કહેવાની જરૂર નહીં પડે, એની પાછળ ફરવાની જરૂર નહીં પડે, અમારું વિજ્ઞાન જ એની પાછળ પડશે અને આ બધી વસ્તુ ધીમે ધીમે છૂટી જશે એની. આપણે જો દિન પ્રતિદિન આપણી અંદર પ્રોગ્રેસ જુઓ તો કે બહારની ચીજોની અંદર વૃત્તિઓ હવે ઓછી થવા માંડી છે. એ પહેલાની વૃત્તિઓ અંદર કામ કરતી હતી, કારણ કે સાચો સ્વાદ ચખાડી દીધો, પોતાના આત્માનું સુખ ચકાડી દીધું. એટલે હવે બહારની ચીજો એની મેરે ફિક્કી લાગે, જલેબી ખાધા પછી ચા મોરી લાગે એવું. અને વૃત્તિઓ પોતાના સ્વભાવ તરફ, પોતાના આત્મા તરફ વર્તે વહે એને સહાયક સંકિત કહેવામાં આવે છે. એટલે કે આપણને છેલ્લામાં છેલ્લું સંકિત સહાયક સંકિત ની પ્રાપ્તિ થયેલી છે. કોઈનો ક્વેશ્ચન હોય તો બોલજો. એટલે જ્યાં સુધી સાચા સુખનો સ્વાદ આવતો નથી ત્યાં સુધી વૃત્તિઓ બહાર જ ભટક્યા કરે નિરંતર સુખને શોધવા માટે. પણ એ બધા સુખો વિનાશી હતા, પરંતુ જ્યારે અવિનાશી સુખને ચાખે છે, એનો અનુભવ થાય છે, એની પ્રાપ્તિ થાય છે, પછી વૃત્તિઓ એની મેરેજ વરવા માંડે. બહારના સ્વાદો ઓછા લાગવા માંડે, અંદર સ્વાદ લાખવા માંડે, અંદરનું સુખ ભરાવા માંડે. હા, ગઈકાલે આ જ ટાઈપનો એક, જયારે સત્સંગ ચાલુ થાય ત્યારે બાળકોનો હોય છે ને, તો એથી ને ત્યારે આપતા પુત્રે જવાબ દીધેલો કે તમે, તમને બીજી વસ્તુમાં બહુ જ એમ કે જે ગમે છે વસ્તુ, એટલે એની ઓલી તમને વધારે હોય તો તમને પછી આમાં એમ કે જ્ઞાન એમાં તમને પછી એના ઉપર તમારી જલ્દી એમ વૃત્તિ ન વળે. પણ જયારે ઓલું છોડો ને મૂકો ને એક બાજુ કે એને એમ કે જ્ઞાન થી જોવો, ત્યારે તમને બરાબર યાદ. પણ એ મને દાદાએ કશી વસ્તુ છોડાયા વગર સાચામાં સાચું સુખ આપી દીધું, એટલે એની મેર સહેજા સહેજ ત્યાગ થઈ જાય છે. ત્યાગ કરવો પડતો નથી, બરાબર. ત્યાગ સહેજા સહેજ થયા કરે. શું થયા કરે? સહેજા સહેજ થાય. હા, એટલે આપણે છોડવાની હવે જરૂર નથી પડતી. હા હા હા, અહંકાર હોય ત્યાં છોડવાનું ને પકડવાનું હોય, અહંકાર જાય ત્યાં છોડવા પકડવાનું રહેતું નથી. દાદા કહે છે ખરી પડે. શું કહે છે? ખરી પડે. ખરી પડે. હવે આપણી બધી નિર્જરાઓ સંવર પૂર્વક ની હોય. કેવી હોય? સંવર પૂર્વક ની. સંવર પૂર્વક. હા, કે જૂનું કર્મ ખરી પડે અને નવું ચાર્જ થાય નહીં. ખરી પડે એટલે આપણે બધી વસ્તુ ખરી પડતી છે હવે. આપણે સંવર પૂર્વક ની નિજરા થઈ રહી છે. એટલે કે આશ્રવ જે થઈ રહ્યો છે, કર્મ નો આશ્રવ એટલે કર્મ નું આવવું, તે દરેક જીવ માત્ર ને થઈ રહ્યું છે. આ સર્વ તો દરેક જીવ માત્ર ને થાય, પણ અંદર તમારી અંદર કેવું પ્રાપ્તિ થઈ છે, પોતાનો સ્વભાવ પ્રાપ્ત થયો છે, તો કોઈ પણ બંધન વગર એ કર્મ ત્યાં ડિસ્ચાર્જ થઈ જતું હોય છે.
કોઈ પણ બંધન વગેરે ડિસ્ચાર્જ થઈ જતું હોય છે એટલે આપણે આપણને આવા વિપરીત કાળ ની અંદર આપણને એવું વર્તી રહ્યું છે ને નોકરો રાખવા પડતા હતા ચેતવવા માટે દાદા કે અમે આટલા તમારી ઓછા પગાર ની નોકરી હોય એમાં કઈ નોકરો રાખીએ કે તો એ વખતે પગાર ઓછા હતા એટલે દાદા એવો દ્રષ્ટાંત આપતા હતા તો બહુ વધી ગયા કૃષ્ણને પૂછ્યું કેટલો પગાર છે એટલે દાદા કહે પ્રજ્ઞા શક્તિ બેસાડી દઈએ છીએ એ તમને ચેતાઈ ચેતાઈ કરશે કે છે ચેતવી ચેતવી અને એનું કામ શું છે કે મોક્ષે લઈ જવાનું કાર્ય છે ભગવાન આવે ત્યારે અર્જુન નું કામ થાય નિકાલ ના થાય સ્વચ્છંદ એટલે શું કે પોતાની મેરે જ્ઞાન ને મૂલવું પોતાની રીતે ચાલવું દાદાની દ્રષ્ટિ મુજબ ન ચાલવું અને પોતાની મતીથી બધી વસ્તુના અર્થ કરીને પાછળ જવું આગળ નહીં વધવું શું કહ્યું સ્વચ્છંદ એટલે પાછળ જવાની ક્રિયા જ્યાં ઉભા હોય ત્યાં અટકી જવાની ક્રિયા બહુ જ ખરાબમાં ખરાબ કહેલો છે એટલે શ્રીમદ રાજચંદ્ર એ 150 વર્ષ પહેલા કહ્યું કે રોકે જીવ સ્વચ્છંદ તો પામે અવશ્ય મોક્ષ પામ્યા એમ અનંત છે ભાખ્યું જીન નિર્દોષ તો કે સ્વચ્છંદ કેવી રીતે રોકાશે તો કે પ્રત્યક્ષ સદગુરુ યોગ થી સ્વચ્છંદ તે રોકાય અન્ય ઉપાય કરે પ્રાય 20 ગણો થાય દાદા એ શું કહ્યું અત્યારે કે 150 વર્ષ થઈ ગયા ને એટલે ભાવ વધી ગયો હોય ને કે ગમણો નહીં 20 ગણો થાય કે એટલે સ્વચ્છંદ એટલે પોતાની રીતે મૂલવી ને પોતાના ડાપણે જ્ઞાનીઓનો વાક્યોને લઈ લઈને આગળ વધવું આજ્ઞા એટલે સ્વચ્છંદને જડ મૂળથી કાઢવા માટેની સારામાં સારી વસ્તુ એટલે આજ્ઞા એટલે જ આપેલી છે કે કોઈ પણ પ્રકારના રોગો તમારી અંદર પેસે નહીં અને તમે નિરોગી બનો શું કહ્યું બરાબર એટલે અમારે ડે ટુ ડે લાઈફના વ્યવહારમાં સેલ્ફ ઇવોલ્યુટ એ રીતનું કરવું પડે કે અમે જે કોઈ પણ વ્યવહાર કરીએ છીએ દાદાની આજ્ઞામાં કરીએ છીએ કે એની વિરુદ્ધ કરીએ છીએ તો સ્વચ્છંદ રોકી શકાય સ્વચ્છંદ છે ને આમ આ મોક્ષ માર્ગમાં આગો લાગુ પડતો શબ્દ છે મોક્ષ માર્ગમાં કારણ કે વ્યવહાર તો દરેકને કરવો જ પડે છે ને વ્યવહાર તો લઈને આવ્યા છે ઉકેલ આવી રહ્યો છે આપણે જ્ઞાન સહિત નો ઉકલી રહ્યો છે આખો વ્યવહાર એટલે એને સ્વચ્છંદ બહુ આમ આવતો નથી આ શું છે એ તો બહુ જૂજ લોકોમાં એવો સ્વચ્છંદ આવતો હોય છે બાકી સ્વચ્છંદ આવે નહીં દાદાની આજ્ઞા પ્રમાણે ચાલવું છે જ્ઞાની ના પ્રમાણે ચાલવું છે અને સ્વચ્છંદ ઘૂસી શકે જ નહીં બરાબર છે મેઈન નિશ્ચય આપણો જે નિશ્ચય છે કે દાદાની આજ્ઞા પ્રમાણે ચાલવું છે જ્યાં વાપરશો ત્યાં ફાયદો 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 જ છે કોઈ પણ જાતનો રોગ ઘૂસ્યા વગર ફાયદો જ છે બધા જ પ્રકારના મળ કાઢી નાખે મળ શુદ્ધિ ની દવા છે મોટા મોટી અંદર મળ હોય ને કચરો હોય ને બધો આપણો બધો કચરો કાઢી નાખે એવી આ
મોટા મોટી દવા આપી દાદા ભગવાને પાંચ આજ્ઞામાં મૂકી દીધું છે. બરાબર. એટલે સ્વચ્છંદતાનો તો ઘૂસવાનો સવાલ જ નથી આવતો, એ ઘૂસવા દેવું જ નથી. જેને જેને એવું હતું એને દાદાએ કાઢી પણ આપ્યું છે એમની હાજરીમાં. શું છે એવું બધું હતું ને, જેને જેને એને બધી લાલ લાઈટ બતાવેલી હતી ને કહી પણ દીધું હતું ને દાદાએ બરોબર નું ઓપરેશનો પણ કરેલા હતા એ કાઢવા માટે. જ્ઞાની શું ના જોઈ શકે, બધી વસ્તુની ખબર પડે. અરીસો કહેવાય, શું કહેવાય, અંદર જેટલું ચોખ્ખું એટલું અંતસ્કરણ અરીસા જેવું થઈ જાય. અરીસામાં જઈને કેવું સામે દેખાય છે એવું હોય, એ પણ દેખાય આપણને, જ્ઞાની ને દેખાય. એટલે આ ફાઇલ નંબર એક ને આજ્ઞામાં રાખ્યા કરવાની, બસ આજ્ઞામાં રાખતા જાઓ. એમ એમ બધું અંદરનું વિસરાતું જાય, ઓગળતું જાય, ખલાસ થતું જાય અને ફરીથી ભેગું ના થાય. જાગતા જાગતા બધા કાર્યો કરવા. શું કરવાનું? જાગતા જાગતા બધા કાર્યો, વ્યવહાર જાગતા જાગતા કરવાનો. એટલે વ્યવહાર અડે નહીં ને નડે નહીં. જાગતા એટલે આજ્ઞા પૂર્વક નો વ્યવહાર, આજ્ઞામાં રહીને કરવો, એ જાગતા પૂર્વક કહેવાય. બરાબર. આપણે જાગતા ના હોય ત્યારે ચોરો ઘૂસી જાય ને ઘરમાં. હા, જાગતા ના હોય ત્યારે ઘૂસી જાય. જાગતા થયા એટલે કે ચોર ઘૂસે નહીં અંદર. અને બીજું એવું ઓબ્ઝર્વેશન માં આવ્યું, આજ્ઞા જે આપણે એપ્લાય કરીએ છીએ ડે ટુ વ્યવહારમાં, ત્યારે કે કોઈ ઝઘડતું હોય કે કઈક આપણે ના ધાર્યું એવા સંજોગો આવતા હોય તે વખતે આપણને એક ક્લિક થાય છે કે જગત નિમિત્ત નિર્દોષ અને શુદ્ધ જ છે અને આ રિલેટિવ વ્યુ પોઈન્ટ થી છે. પણ એક વખત એવું લાગ્યું કે જો મને અસર થઈ રહી છે તો હું એક વખત એવું માઇન્ડમાં આવે છે કે રિલેટિવ છે, ટેમ્પરરી છે, તો બંને અસર થઈ રહી છે તો એ રિલેટિવ માન્ય કર્યું કહેવાય? અસર હજુ કેમ થાય છે? તો કે હજુ પહેલાની પકડ આપણે પકડેલી છે માટે અસર થાય છે. પેલું જોર વધારે છે, પેલું જોર હજુ ઓછું છે. શું છે? બરાબર. જેનું જોર હોય એ પ્રમાણે અંદર અસરો થાય. બરાબર. ભગવાન ને આટલા બરું ખોસાયા તો ભગવાનની સમજ એટલી 100% ક્લિયર હતી એટલે શરીરને વેદના થાય છે હું એને જાણનારો છું. આપણે પણ એ કરી શકાય કે આ જે થઈ રહ્યું છે એ ફાઇલ નંબર એક ને અસર થાય છે, હું શુદ્ધાત્મા છું, માટે ફાઇલ નંબર એક ને કહેવાનું કે સમજણ પાકી કરો. બરાબર છે. અથવા તમારા સ્વભાવમાં રહો, એના સ્વભાવમાં થોડું ઓછું કરતો જવાનું. શું કહેવાનું? આપણે વેદનારા થઈ જઈએ જેને જ્ઞાની અને જાણનારા હોય. દાદા કે છે ને, છેવટે કશું ના આવડે એક વસ્તુ રાખો ને શું બને છે એને જોયા કરો. શું કહ્યું? બરાબર. અસરો થાય છે એને જુઓ કે આ કોને થઈ. બરાબર છે. આપણને શું થાય છે હજુ કે મને અસર થઈ જાય છે, મને એવું થઈ જાય છે, મારું જ્ઞાન કાચું છે, આ જ્ઞાન પાકું છે એટલે તો યાદ આવ્યું. નીકળ કેવી રીતે યાદ આવે અસર થઈ એને? બરાબર છે. ના ખ્યાલ આવે. જ્ઞાન પાકું છે એટલે તો યાદ આવે, નીકળ યાદ ના આવે. પછી આપણે તેને ધીમે રહીને કહેવાનું, કૃષ્ણ કેમ આવું થાય છે કે બરોબર સમજ પાકી કરી લે કે એ છૂટવું છે ને કે એટલે કે હવે સમજ પાકી રાખવાની. કારણ કે હજુ આપણને અસર થવાનું કારણ શું, તો હજુ નિમિત્ત ને આપણે નિમિત્ત તરીકે જોઈ શકતા નથી. શું કહ્યું? એટલી કચાસ છે આપણે નિમિત્ત ને નિમિત્ત તરીકે જોવાની કચાસ છે એટલે અસરો થાય છે. જેટલી જેટલી સમજ ક્લિયર થતી જાય એટલી અસરો થી મુક્ત રહી શકાય. કારણ કે સામે વાળો સંપૂર્ણ નિમિત્ત જ દેખાય અને આપણું કર્મ નું ફળ દેખાય. શું દેખાય? આપણે કર્મ નું ફળ દેખાય અને સામે વાળો નિમિત્ત દેખાય. અને નિમિત્ત ક્યારે દેખાય? તો કે જયારે સંપૂર્ણ અંદર સ્વભાવ ખુલ્લો થયો હોય ત્યારે નિમિત્ત નિમિત્ત તરીકે દેખાય. સંપૂર્ણ જ્યારથી એનું બોલવાની શરૂઆત થઈ અને એની બોલવાની પૂર્ણાહુતિ થાય ત્યાં સુધી વચ્ચેના ભાગમાં આપણને આ નિમિત્ત જ છે એવું રહ્યા કરે. બરાબર. કોન્સ્ટન્ટ નિમિત્ત છે આપણને સમજણમાં આવે. હા,
એટલે વચ્ચે વચ્ચે આપણી સમજણ કાચી પડી જાય, નિમિત્ત છે એટલે અસર થાય છે આપણને. શું થાય છે? હજુ એ કરતા છે, બોલનારો છે, કહેનારો છે, ને મને કે છે એવું થાય છે એટલે અસરો થાય છે. કોઈ કોઈને કહી શકે નહીં, કોઈ કોઈને બોલી શકે નહીં દાદા, કે કોઈ તમારા હાથ નાખી શકે જ નહીં તમારામાં. આ તમે હાથ નાખ્યો છે એનું પરિણામ આવ્યું છે બધું. શું છે? દાદા કે અમે ડિક્લેર કર્યું છે કોઈ અમને આખા દિવસમાં એક ઢોલ મારશે ને 500 રૂપિયા આપીશું. દાદા કે કોઈ મારવાના આવ્યું. શું કે છે? હિસાબ હોય તો આવે ને મારવા. કે શું કે છે? હિસાબ હોય તો 500 રૂપિયા નહીં આપો તો મારશે. શું કહ્યું? દાદા કે છે ને આ બધી સમજણો થકી એકાદ અવતારમાં મોક્ષ માં જઈ શકાય એવી આ વસ્તુ છે. દાદા નું વિજ્ઞાન, તમે એને સિન્સિયર કેટલા રહો છો એ જોવાનું વિજ્ઞાન ને. જ્ઞાનીઓ બિલકુલ વિજ્ઞાન ને સિન્સિયર હોય, 100% સિન્સિયર હોય, એવી રીતે આપણે પણ સિન્સિયરિટી થતી જાય એવી છે. માટે દાદાની પાસે શક્તિઓ માંગતા રહો કે દાદા તમારી જેવી સિન્સિયરિટી અમારી થતી જાય, તમારા જેવો સ્વભાવ મારો ખુલ્લો થતો જાય, શ્રીમંદર સ્વામી ભગવાન તમારા જેવું કેવળ જ્ઞાન ખુલ્લું થતું જાય. બરાબર, એટલે બધું એની અંદર પ્રગટ થતું જાય. પણ આવું આપણે કહેવું પડે અંદર. શું થાય? કહેવું પડે ને એવું વર્તવું પડે, બે રાખવું પડે. દાદા કે તમારો નિશ્ચય હોય પણ સાથે સાથે એ જોઈએ ને, દુવાય પણ જોઈએ ને. બરાબર, એટલે જેટલું અંદર રાખતા જઈએ મજબૂત, એટલું એની મેરે પરિણામ પામતું જાય જ્ઞાન. એટલે અલ્ટિમેટલી નિશ્ચય પર ડિપેન્ડ છે કે આપણો જેટલો સ્ટ્રોંગ નિશ્ચય હશે એટલું વર્કશે. હા, નિશ્ચય એટલે એ રૂપ થવા માટેનું મોટામાં મોટી ચાવી. બરાબર, નિશ્ચય એટલે એ રૂપ થવા માટેની મોટામાં મોટી ચાવી. આવી ચાવીઓ કોઈ જગ્યાએ મળી નથી, નીકળી નથી. એટલા માટે આપણે બધી આપેલી ચાવીઓને વારાફરતી વાપરતા આપણું તારું ખુલી જાય પૂરું. શું થાય? ચાવીઓનું ઝુમકું હોય છે ને, ચાવી લગાવતા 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 એવી ચાવી લાગી જાય તો તારું ખુલી જાય બાજુ. બરાબર, અને આ બધા જ ટેકા જ્ઞાન છે. હજુ શું છે? ટેકો, આપણે ટેકો મૂકવો પડે છે કે આ કૃષ્ણને થયું, આ નિમિત્ત છે, આવું ના હોવું જોઈએ, આમ હોવું જોઈએ, આ બધા ટેકા જ્ઞાન કહેવાય. બરાબર, મૂળ જ્ઞાન હોય ને તેને ટેકો મૂકવાની જરૂર ના પડે, એવું વર્તે જ એને. હા, કે એને આખું કેવળ જ્ઞાન ની અંદર ઝડકે આગા કરતા કોણ છે, આ નિમિત્ત છે, એવું જોવાની જરૂર ના પડે, સીધું નિમિત્ત જ દેખાય. બધાની અંદર શિશુ નાખી દીધેલું, એ આખું આખું પ્રસંગ જ ઉભો થઈ જાય ત્યાં. અચ્છા, ને આપણે જવાબ ઉપરથી રકમ શોધવાની છે. શું છે? જવાબ ઉપરથી રકમ, જવાબ આવે જે સામે આવે છે, જવાબ છે એના ઉપરથી કઈક રકમ તો હોવી જોઈએ. જે તે પેલો ઠંડો ઠંડો પવન આવતો હોય તો આગળ કઈક બરફ પડ્યો હોય એવું આપણને ભાષે ખબર પડે, એવી રીતે આપણને ખબર પડે આ બધા સંજોગો ઉપરથી આપણે કેવું કરીને આયા હઈશું. જવાબ ઉપરથી આ રીતે રકમ કે આપણે જે આવે છે રિઝલ્ટ છે, કેવું કેવું આપણે કર્યું હશે તો આ પ્રમાણે એનું રિઝલ્ટ આવે છે. એટલે જવાબ ઉપરથી રકમ છે, તો આવે જ નહીં ને, સામે આવે જ નહીં. કારણ વગર કાર્ય બનતું જ નથી. કારણ કાર્ય નું રૂપાંતર થયા કરે. શું થાય છે? કારણ કાર્ય નું રૂપાંતર થયા કરે. પણ એમાં શું આપણને ખબર નહીં પડવાથી ભાવમાં અટવી અટકી જવાય છે આપણે. શું કહેવાય છે? કવિરાજે ગાયું છે ને, કારણ કાર્ય નું રૂપાંતર ભવ અટવી માં પૂરણ ગલન. પૂરણ ગલન થયા કરે, ભવ અટવાય એટલે પૂરણ ગલન, પૂરણ ગલન ચાલ્યા કરે. અટકે નહીં તો પૂરણ ગલન બંધ થઈ જાય. બરાબર, અટકે છે શાના કારણે? તો પોતાની અણસમજણ ને કારણે, અજ્ઞાન ના કારણે પોતે અટકે છે. થઈ રહ્યું છે અને પોતાનું માને છે એટલે અટકે છે. સાચી વાત છે.
કારણ કે પોતાનું ક્યારે હતું, જયારે થઈ રહ્યું ત્યારે, અત્યાર નથી. બરાબર. અત્યારે તો આપણે તીર છૂટી ગયેલું એ આવ્યું છે આપણી પાસે. શું આવ્યું છે? તીર છૂટી ગયું, પેલા છૂટી ગયું છે. સંજોગ આવે એટલે વચ્ચે થી આમ ભસ્મીભૂત થઈ જાય જે કર્મ આવ્યું હોય. હા, અજ્ઞાન તો ગયું પણ હજુ પાછળનો જે ભાષ્યમાન પરિણામો છે ને આપણને દેખાડ્યા કરે છે. ભાષ્યમાન પરિણામો આપણને ભાષે છે કે મારાથી થઈ ગયું, મારાથી થઈ ગયું, આ કરે છે, તે કરે છે, હજુ ભાષે છે. અજ્ઞાન તો મૂળ ગયું જ એટલે તારે છે. અજ્ઞાન ના જાય તો આવું રહે નહીં. અજ્ઞાન ગયા વગર આવું જ્ઞાન હાજર થાય એવું નથી. અજ્ઞાન ગયા વગર વિજ્ઞાન ની પ્રાપ્તિ થતી નથી. ખાલી ભાષે છે, હશે છે કે આવું થઈ ગયું, મારાથી થઈ ગયું, એમનાથી થઈ ગયું. બરાબર છે. એ વચ્ચે વચ્ચે વાદળ આવી જાય છે ને એટલે આપણને એવું દેખાય છે. વાદળ ઉખસે એટલે પાછું ક્લિયર થઈ જાય. શું થઈ જાય? ક્લિયર થઈ જાય. સમાધાન થયું. નીરુબેન ક્વેશ્ચન હતો કઈ? ગઈકાલે જયમેશ આનંદજી નો જે સત્સંગ હતો તો એમાં જયમેશ આનંદજી એ કહ્યું કે આપણને અમુક વખતે જયારે આપણો વ્યવહાર જયારે ઉકલતો હોય છે ને ત્યારે જ એમાં આપણને ખ્યાલ આવે છે કે તમને ખ્યાલ આવે કે તમે આ વ્યવહારમાં ત્યાં તમારી જયારે ઉકલતો હોય ત્યારે આપણે જ્યાં ફસાયા હોય દેખાય. ફોર એક્ઝામ્પલ, એમ કે તમે ગુસ્સે થઈ જાઓ તો ઇટ્સ નોટ બેડ, તમને ખ્યાલ આવે. એટલે મારે આ એક હમણાં પ્રસંગ બની ગયો પાંચેક વીક પહેલા. એ કહીશ તો મને આ ગૂંચવણમાંથી જરાક મને જરાક સમજણ આપજો નવીન આનંદજી. એ થયું શું કે અમારા એક મોટા ભાઈ ભાભી છે, મોટી ઉંમરના છે. તો એ ભાભીની બધાને જ અમારા આખા ફેમિલી પરિવારમાં બધાને ખબર છે કે એમનું જે પેલું શું કહેવાય પર્સનાલિટી છે કે આપણે એમને કોઈનું કશાનું કોઈનું ખાવાનું કશું ભાવે નહીં. પણ આમ બહુ ઉદાર છે કે આપણને બધાને આપે તો આપણે લઈ લેવાનું, પણ આપણે એમને કશું આપીએ ને તો એમાં કશી કચાશ હોય જ. ઇટ્સ નેવર ગુડ. એટલે આ બધાને ખબર જ છે. પણ પછી બે બાજુનું બોલે કે એમ કે આપણે જો ના આપે તો એમને એમ થાય કે ઓ તું કશું લાવતી નથી એવી રીતે. ને હમણાં એ બીમાર હતા તો બે બાજુનું કે ઓ કોઈ મળવા નથી આવતું મને. અને એમના ઘરે આપણે આમ હાલી ચાલીને જવાય નહીં કારણ કે એમનો એક સન છે, મોટી ઉંમરનો છે, પણ હી ઇઝ સ્કિઝોફ્રેનિયા. એટલે ત્યાં તમે ખાલી એમ જ જઈ શકો જો આપણને અલાવ કરે ને કે સમીર ઇઝ ઓકે તો જ આપણે જઈ શકીએ. એટલે હમણાં શું થયું કે એમને થોડો નાસ્તો જોઈતો હતો મંદિરમાંથી, ને સ્વામિનારાયણ મંદિરમાંથી. તો મારે નાસ્તો લઈને એમને આપવા જવાનું હતું. અને પછી ગયા પછી ભાઈ ભાભીએ કીધું કે એક ભાઈને છે ને આયન ઓછું છે અને ભાભીની તબિયત સારી નથી. એટલે બીજે દિવસે હું છે ને પેલું ફાલસાનો ડ્રિંક બનાવીને આપી આવી અને ઓલું શું કહેવાય તુવેરની દાળનું ઓસામણ બનાવીને આપી આવી. પછી એક દિવસ ગયો, બધું ફાઇન હતું. એક દિવસ ગયો પછી ત્રીજે દિવસે એ લોકો મને લખ્યું કે અમે છે ને ઓસામણ પાછું આપવા આવીએ છીએ અને ફાલસા પાછું આપવા આવીએ છીએ અને ઓલા મોટા ગાંઠિયા લીધા છે ને એ તારી માટે આપવા આવે છે. એટલે આઈ ગોટ સો મેડ કે ઓસામણમાં કે છે કે મરચું વધારે છે ને. એટલે ભાભી મોટા ભાઈ લખ્યું કે ભાભી આ પીસે ને એને થોડું તીખું લાગ્યું. તો મેં સામેથી એમને લખ્યું કે ચલો ઓસામણમાં કદાચ મરચું વધારે હોય તો મેં નાખ્યું તો નહોતું જ એટલું મરચું, પણ કશો વાંધો નહીં. પણ ફાલસામાં કઈ થોડું મરચું કોઈ નાખ્યું હોય તો આઈ ગોટ લિટલ બિટ મેડ. અને આઈ સેડ કે મોટા ભાઈ એવું છે કે જો કોઈ વસ્તુ આપે ને તો તમારે ના સારું લાગે તો તમે નાખી દો. Otherwise, give it to somebody else. But you don't go give it back to the person who has given you.
અને અને તમે જે મારી માટે ગાંઠિયા લીધા છે લાંબા ગાંઠિયા, મેં તો મને ભાવતા નથી, બટ મેં તમારી રિસ્પેક્ટ માટે મેં તમને કહ્યું હતું કે ઓકે આઈ હેવ ઓલવેઝ રિસ્પેક્ટેડ યુ. અમને ના ભાવતું હોય આટલી બધું પી વાળી વસ્તુ ઓવર ધી યર્સ ભાભી મોકલે તો પણ વી એક્સેપ્ટેડ. એટલે પછી મેં આવું લખ્યું ને એટલે મને હવે એમ થયું કે આ તો અમારાથી મોટા છે, ઓલવેઝ રિસ્પેક્ટેડ હર. થોડો ગુસ્સો થઈ ગયો, પછી એમ પણ કીધું કે તમે હંમેશા અમને ભાજી મૂળા જેવા જ ગણો છો, આવું બધું બોલાઈ ગયું. એટલે આના પ્રતિક્રમણ બધું કર્યું પણ અંદરથી ને સ્ટીલ અંદરથી પેલું હજી રહી ગયું છે કે ના, ધીસ વોઝન્ટ રાઈટ વોટ આઈ ડીડ, અને એનું અંદરથી સમાધાન થતું નથી. હવે આપણે શું કરવાનું? આ જે બધી વસ્તુઓ બને છે ને, આ બને છે ને, પરંતુ તમે એક જ અંદર વસ્તુ રાખશો ને, આ બધું આપવા આપવાનો લેવાનો બધો જે વ્યવહાર થાય છે એમાં દાદાની આજ્ઞાપૂર્વક મારે આ ફાઇલનો સંભાવે નિકાલ કરવો છે એટલું રાખવાનું. પછી શું બને છે તે આપણે નહીં જોવાનું. પછી એ વ્યવસ્થિતના તાબામાં જાય છે. શું જાય છે? આટલું નક્કી કરશો ત્યાર સુધી સામેમાં ઘણા બધા પરિવર્તન થઈ જશે. દાદા કહે છે આ શબ્દ ની અંદર જાદુ મૂક્યો છે. અમે શું કહ્યું છે? જાદુ મૂક્યો છે. આ તો અમારી કેટલા બધા અનુભવ કરીને અમે વ્યવસ્થિત શક્તિ ના સંભાવે નિકાલ અમે મૂકેલો છે. એટલે કે જે બોલતાની સાથે તમારું અંદર કાર્ય થવાની શરૂઆત થઈ જશે. આપણે શું છે, હજુ આપણા પ્રમાણે બધા વ્યવહારો કરવા જઈએ છે અને આગળ બગડેલા છે અને અત્યારે પણ બગડી રહ્યા છે. એટલે હવે જ્ઞાનીની આજ્ઞા પૂર્વક આપણે વ્યવહાર કરીશું તો આપણા વ્યવહાર બધા સુધરવાની બહુ જ શું કહેવાય સંભાવના છે. એટલે કે આપણે આટલું બોલવાનું, ગમે તે વ્યવહાર કરવા જઈએ મારે ફાઇલનો નિકાલ કરવો, સંભાવે નિકાલ કરવો છે, પછી શું બને છે અને જોવાનું. હા, એમાં ઘણા બધા પરિવર્તનો થઈ જશે. આપણી અંદર હજુ અભિપ્રાયો પડ્યા છે ને કે આવું લઈ જઈશું તો આવું કરશે, આમ કરશે તો આમ થશે, એટલે એની અસરો બહુ રહે છે સામે વાળી. દાદા શું કે છે, એટલે દાદા કે છે ને અમે કોઈ પણ વ્યક્તિ પાસે જઈએ ને તો અભિપ્રાય રહી જઈએ. શું કે છે? ને આપણે અભિપ્રાય સાથે જઈએ છે કે આપણે લઈ જઈશું તો એમને નહીં ગમે, આમ નહીં જોઈએ. આપણે જ પહેલા એનું મૂળ બનીએ છે. શું બનીએ છે? એમને નહીં ગમવાનું મૂળ આપણે જ વચ્ચે આવીએ છીએ. એટલા માટે આપણે આવી રીતે અંદર રહેવાનું છે. ભાઈ અનુભવ તો કરી જુઓ એક વાર કે મારે ફાઇલનો સંભાવ નિકાલ કરવો છે દાદા. પછી સામેથી જે આવે કે નથી ગમ્યું, આ નથી ગમ્યું, જે આવે એ એમનો વિષય છે. શું છે? આપણે તો આપણી રીતના બધા પ્રયત્નો કર્યા પણ નીરુબેન તો એનાથી ઉપર ચડ્યા કે તમે પેલા ગાંઠિયા આપવા આવો છો ને તો મને ખરેખર નથી ભાવતા. એટલે પછી મેં એમ કીધું કે તમે પ્લીઝ ડોન્ટ કમ એન્ડ ગીવ ઇટ ટુ મી. જેમ તમે એમ લખ્યું મોટાભાઈ કે તમને ખબર છે ને કે તને અમારો વી હેવ વેરી પર્ટિક્યુલર ટેસ્ટ, તો મેં પણ એવું લખ્યું કે નાવ યુ હેવ ટુ અન્ડરસ્ટેન્ડ ધેટ આઈ હેવ પર્ટિક્યુલર ટેસ્ટ એઝ વેલ. એટલે બહુ ચડી હતી નીરુ. આપણે શું કરવાનું, જે આવે લઈ લેવાનું પાછું. શું મગજ મારી એમાં નહીં પડવાનું આ બધી વસ્તુઓમાં. આપણી પાસે સમય ક્યાં છે આ બધી વસ્તુઓ પાછળ? જગત તો આવું જ હોય. આ કળિયુગમાં આવી જ વસ્તુઓ હોય. એકબીજાના ટાંટિયા ના મળે એનું નામ કળિયુગ. શું કહ્યું? ગાંઠિયા આવે છે, ગાંઠિયા ઘરે આવે છે, એ હિસાબથી જ આવે છે ને કે આનું એનું તોફાન. એટલે આ મને તોફાન દેખાયો. એટલે આ બધી વસ્તુ સમજવાની, આપણે જ વચ્ચે આવીએ છીએ. આપણી વચ્ચે કોઈ આવતું જ નથી. અને આટલી મોટી ઉંમરે આપણે આવું કરીએ? મારી પોતાની હું વાત કરું છું કે આટલું બધું તોફાન કર્યું હતું અને એ અંદર છે ને અંદર ખૂંચતું હતું. એમની પાસે તો જ્ઞાન નથી એટલે બધી કરવાની વસ્તુ છૂટ છે. આપણી પાસે જ્ઞાન છે એટલે આપણે વધારે વધારે સમજણ આપણી પાસે હોવી જોઈએ. હું એવું માનું. ના બરાબર છે. તો આપણે જ નહીં સમજીએ, આપણે જ નહીં સમજીએ તો પછી આગળ શું કામ થવાનું છે? શું કામ? એની અંદર શુદ્ધાત્માના દર્શન તો કરવું હોય, એ બોલનાર નથી, એ કશું કરનાર નથી, એવી દ્રષ્ટિ તો વાપ રાખો કે વ્યવસ્થિત શક્તિ બધું ઝીરો થઈ ગયું તો. હા, એટલે ઝીરો થઈ જાય તો આપણી પ્રકૃતિ કેવી કે આ બધી જ્ઞાન ને ઝીરો કરી નાખે છે. હા, એટલે આ દેખાયું કે કેવું. હા, સૌથી પહેલા હું જયારે કરવાનું થાય ત્યારે ફાઇલ નો સંભાવ નિકાલ કરવા જઉં છું. દાદા હું મારે ફાઇલ નો સંભાવ નિકાલ કરવાની શક્તિ આપજો. જઈને પછી આપતા ગયા હોય તો શુદ્ધાત્મા ના દર્શન કરો.
આપણે શું અભિપ્રાય સહિત જો હું આપવા જઉં છું ને હવે એમને નહીં જ ગમે, એમને આવું જ થશે, નહીં જ ભાવે. એટલે આપણે જ અંદર એની એ વસ્તુમાં આપણે જ પ્રાણ પૂરીએ છીએ. શું કરીએ છીએ? નહીં ગમવાના પ્રાણ આપણે જ પૂરીએ છીએ. હા સાચી વાત છે, કારણ કે એમનો બહુ પૂર્વભાવ નો પૂર્વથી ને જ એમનો એ બધા મને બધાને ઘરમાં બધાને અભિપ્રાય એમના માટે છે જ કે ભાભીને આ વસ્તુ કોઈની ભાવતી જ નથી, ગમે તે આપો તો એ તમારું સ્વીકારશે નહીં. બધાની વસ્તુ જુદી હોય અને આપણી વસ્તુ જુદી હોય. આપણે તો બહાર નીકળવું છે, મોક્ષે જવું છે, આ બધાથી છૂટવું છે, આ બધી ફાઇલો વળગેલી છે, તો એનાથી હવે મુક્ત થાવ. આપણને મુક્ત થવા માટેનો ચાન્સ આપે છે, તમને જ્ઞાન હાજર રખાવવા માટેનો ચાન્સ આપે છે. શું છે? આપણે ચાન્સનો લાભ ઉઠાવતા નથી. હા કે છે ને, કોઈ પણ ફાઇલ તમને છોડવા માટે મોટામાં મોટા ચાન્સ આપે છે. ચાન્સ ને છોડશો નહીં. ને પાછે કહ્યું ને, પ્રતિકૂળ સંજોગો વખાણજો, મોક્ષે લઈ જાય જલ્દી. આત્માનું વિટામિન છે, આવું બધું ક્યાં ગયું? વિટામિન આપણું બધું, વિટામિન બધું સમજવા નહીં વખતે. હા સમજવાનું, પણ બધું બધું જતું રહ્યું હતું. એટલે નહીં આપણે જોવાનું ને, નીરુબેન ને કહેવાનું કે આવું કેમ થાય છે તમને? તમે તો બધી જ્ઞાનની વાતો કરો છો, આગળ વધવાની વાત કરો છો, આગળ વધો છો કે પાછળ વધો છો? શું કહેવાનું? પાછળ જ જતા. હા એટલે આવી બધી વસ્તુ આપણે કહેવાની, અરીસા સામે લઈ જઈને કહેવાનું થોડી વાર કે હવે હે સરખા થાવ નીરુબેન, સામે વાળી વ્યક્તિ તો એવી જ રહેવાની, આપણે સરખું થવાનું. શું કહેવાનું? એટલી બધું આ જ્ઞાનની તાકાત છે. સામે વાળી વ્યક્તિની અંદર ફેરફાર થયા કરે, તમારી હાજરીથી, તમારા આ જ્ઞાન ને વાપરવાથી ફેરફારો થયા કરે. દાદા કેમ આખી જિંદગી તમારી પાસે, તમારી જો દાદાની સાથે રહે ને, દાદા એ જ્ઞાન જ વાપર વાપર કર્યું છે, બીજું કશું આપ્યું જ નથી એમણે. કોઈ દિવસ એમ નથી કે તું આમ કેમ કરે છે, તું આમ કેમ કરે છે, અમારી બેઠક બરોબર ગોઠવી નથી, અમારી ખુરશી બરોબર પકડતા નથી, કોઈ દિવસ બોલ્યા નથી. બોલો ને, આપણે શું કરીએ? એટલે આવી બધી વિતરાગતા ઉત્પન્ન થવી જોઈએ આપણી અંદર, કે એની અસરો ના થવી જોઈએ. શું કહ્યું? હવે અસરોથી ધીમે ધીમે મુક્ત થવાનું. કેટલી અસર થાય છે એની ચકાસણી કરવા આવે છે તમારા એ સગા જે મુક્તાભાઈ કોણ છે, ચકાસણી કરે છે. તમને દાદાનું જ્ઞાન આટલા વખત પ્રાપ્ત થયું છે કે બરોબર સરખા થયા કે નથી થયા, રાહ જોવું કે છે. શું કે છે? આ બધી ફાઇલો આપણને સરખા કરવા માટે આવે છે, મોક્ષે લઈ જવા માટે આવે છે. માટે એનો બહુ જ ઉપકાર માનજો. તમે છો તો મને જ્ઞાન હાજર થાય છે. શું કહેવાનું? બોલનારી નથી, કહેનારી નથી, પાછું આપનાર એ નથી. એટલે બધા અંદર અંદર બધા ટેકા જ્ઞાન વપરાઈ જવા જોઈએ. શું કરવાના? જેથી એકદમ પાણીનો સામે ફોર્સ આવે તો આપણે કેટલું બધું એને દબાવવા માટે પ્રયત્ન કરીએ, આપણે એની આપણી સામે વાગે નહીં. એના માટે જેટલા બને એટલા પ્રયત્ન કરીએ કે ના કરીએ? કરીએ. તો કે આ જ્ઞાનને એવા ટેકા છે, આ જ્ઞાન એવું છે કે આ બધી વસ્તુ નડવા ના દે, નડવા ના દે, ને આપણને મુક્ત રાખે, આપણને આ બધા વ્યવહારોથી છોડાવડાવે અને મોક્ષ તરફ આગળ લઈ જાય. ભગવાન તો એક એક સંજોગોનો એટલો બધો ઉપકાર માનતા હતા, વિપરીત સંજોગોનો, કે હારું તો ભાઈ આયા તો મને જાગતો તો કર્યો કે છે. એ કહેતા આપણે આરામથી બધા સારા સારા સંજોગો હોય તો હોઈ રહી એવા છે. શું છે? વૈભવ હોય તો હોઈ રહીએ, પેલા તો વૈભવ માંથી જગાડવા આવે, જાગો કે હું આવું છું. એટલા બધી ફાઇલો છે ને, તક કળિયુગમાં એવી જ ભેગી થાય, જલ્દી મોક્ષે લઈ જવા માટે. કળિયુગ એ ઉત્તમમાં ઉત્તમ વસ્તુ છે, તમને કહી દઉં. મોક્ષે લઈ જવા માટેનો ઉત્તમમાં ઉત્તમ કાળ આવેલો છે. આવા કળિયુગની અંદર, આવા વિપરીત કાળમાં આપણને અક્રમ વિજ્ઞાન પ્રાપ્ત થયું છે, તો બરોબર અક્રમ વિજ્ઞાનનો લાભ ઉઠાવી લો, જેથી પાછળથી પસ્તાવાનો વારો ના આવે. એટલે હવે મારે એમના માટે વિજ્ઞાનને વાપરો. હા એટલે હવે મેં એમના માટે તો પ્રતિક્રમણ દોષિત જોયા, એ બધું પ્રાર્થના બધી કરી છે, પણ તે છતાંય ઇઝ ધેર એનીથિંગ એલ્સ મોર આઈ કેન ડુ ફોર આ પ્રસંગ માટે?
એટલે આપણે જ્યારે પણ હવે યાદ આવે ને ત્યારે શુદ્ધાત્માનો દર્શન કરવાના, શું કરવાનું? હા, શુદ્ધાત્મા દર્શન. હા, જ્યારે પણ યાદ આવે તો શુદ્ધાત્મા ભગવાન ને ફરી દાદા ફાઇલ ભેગી થાય તો નિકાલ કરવાની મને શક્તિ આપજો. ઓકે, હા, એ બધું બોલવાનું. આ બધું તો શું છે, આ બીજી જગ્યાએ આપણી બધી આ બધી વૃત્તિઓ બીજી જગ્યાએ ના જાય, આપણી અંદર રહે, આપણા મૂળ સ્વભાવમાં રહે. નીકળ તો દહીં નહીં વાપરો તો બીજે જતી રહેશે વૃત્તિઓ તમારી. હા, એટલે દાદા છે નવરા પડે ને તો પોતાની વિધિઓ શરૂ કરી દેતા હતા, ને જયારે કોઈ પૂછવા વાળું આવે વાત કરે, બાકી વાત બાત ના કરે દાદા, એમને બેઠા હોય તો એમની ઓઠ ફફડતા જોઈએ, બધાની વિધિઓ કરતા હોય, એટલે કામે લગાડી દે અંદરની વસ્તુને. શું કરે? આપણે પણ જયારે નવરા પડીએ તો એને કામે લગાડવાનું. દાદા છે ને મનને ખોરાક આપજો, નીકળ મન તમને ખાઈ જશે. શું કહ્યું? કઈ ને કઈ ખોરાક આપવાનું, પછી સમજણ આપવાનું. આટલું ભલે બની ગયું પણ ભાઈ ગેરાઈ તો સમજણ અપાય ને, કે આજે તમે ગયા એ વ્યવસ્થિત નહોતું, એ તમને બોલ્યા એ વ્યવસ્થિત નહોતું કહીએ. આવી રીતે અંદર સમજણ આપી આપીને એને સરખું કરવાનું. આ જ પ્રતિક્રમણ, અંદર સરખું કરવું એનું નામ જ પ્રતિક્રમણ. પ્રતિક્રમણ બરાબર છે. હા, બરાબર છે. પેલું બોલ બોલ કેટલી વાર કરશો? હા, બરાબર છે. અવડું થયું ને એને સવડું કરવાનું સમજણ આપીને, એ મોટા મોટા પ્રતિક્રમણો કહેવાય. બરાબર છે. નંદ સરખું ક્યાં સુધી કરવાનું? ફરી બૂમ ના પાડે ત્યાં સુધી ને. શું કહ્યું? હા, ફરી બૂમ ના પાડે. ફરી જયારે આપવા જવાનું થાય ત્યારે ફાઇલ બૂમ ના પાડવી જોઈએ, કે આ પાછું આપી જશે, નામ આપી જશે, તેમ આપી જશે. આ બધા અભિપ્રાયો વર્તે છે એમના પ્રત્યે. આપણા અભિપ્રાયો કાઢવાના છે. અભિપ્રાયો જ આપણને સરખી રીતે બેસવા નથી દેતા, ને સામાને પણ બેસવા નથી દેતા. આપણો અભિપ્રાય સામે શું કે ટકરાય છે, શું થાય છે, અસર કરે છે તમારા અભિપ્રાય. એટલે દાદા એ કહ્યું ને, અભિપ્રાય રાખવો હોય તો શરીર એ મોટો મોટો દગો છે, એ અભિપ્રાય રાખજો. કે શું કહ્યું? શરીર સાથે. હા, એટલે આવી રીતે રહેતા શીખી જવાનું. થોડી થોડી વાર વાતો કરવાની, આવું બધું બને ને પછી આપણે આપણી જાત સાથે ફાઇલ નંબર એકાદે વાત કરવાની, કે ચલો ભાઈ આ તમે આ પ્રસંગમાં જઈને આયા, કેટલું જ્ઞાનમાં રહ્યા, કે ચલો શુદ્ધાત્માના દર્શન કર્યા હતા, એ બોલે છે ટેપ રેકોર્ડ વાગી રહી હતી, એવું થયું તમને, શું કહેવાનું, આવું બધું અંદર સમજાવવાનું, તો અંદર સેટ બધું સેટ થશે. આપણે આયા પછી કશું કરતા જ નથી, હમણે આમ કર્યું, આવું કર્યું, પાછું મોકલ્યું. નવીન આનંદજી, એ તો બધું એ થઈ ગયું પછી તો બધું ઓફકોર્સ બધું યાદ તો આવ્યું, કે આ તો બધી આજ્ઞા બાજ્ઞા બધું આ બધું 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 ચૂકી ગઈ, તું તો બધું ચૂકી ગઈ. આ તો બહુ હવે ફરી ફરી ધ્યાનમાં રાખવાનું, એવો પ્રસંગ આવે ત્યારે ચૂકવાની નહીં આજ્ઞા. એક ઉપર આપણને બોધ ના મળે કે આપણે આટલું ચૂકી ગયા અને આપણો એટલો સમય એમ જતો રહ્યો, એવું નહીં કહેવાનું. આ મનુષ્ય જન્મનો એટલો સમય જતો રહ્યો એમને હાથમાંથી. હા, બહુ મોટી કમાણી ના કહેતા રહેવું પડે. આપણે પોતાની જાત સાથે વાત કરતા શીખો દાદા, કે એવું કહેતા હતા. હા, આ પાછું એવું હતું કે આ પ્રસંગ અંદર થી એવું બતાવતું હતું, મારે ચોખ્ખું કરવું જોઈએ, તે મેં આ ઉઘાડું કર્યું કે આમાંથી મારી અંદર જે ચોર બેઠા હોય ને નીકળી જાય. સારું કર્યું. હા, સારું કર્યું, પૂછ્યું તો જાણવાનું મળ્યું ને કે કેવી રીતે રહેવું હવે. હા, કોઈ પણ પ્રસંગ ને થઈ ગયા પછી મૂલવવાનો, કે તમને અંદર કેટલું સુખ પડ્યું, કેટલું તમને દુઃખ પડ્યું, તો સુખ પડ્યું તો કેમ પડ્યું, દુઃખ પડ્યું તો કેમ પડ્યું, કઈ સમજણથી તમને દુઃખ પડ્યું, આવું બધું અંદર ચાલવું જોઈએ. એટલે દાદા ભગવાને કહ્યું ને કે જયારે પોતે પોતાના દોષ દેખાશે ત્યારે બીજાના દોષો જોવાની નવરાશ નહીં રહે. આવી રીતે તમે અંદર ગોઠવણી કરતા જાઓ ને, એટલે ભાઈ બીજાની ભૂલો દેખાતી ઓછી થતી જાય. શું થાય? બીજાની ભૂલો ઓછી દેખાતી જાય. હા, કોઈ ભૂલ વાળો છે જ નહીં, આ બધું આપણું જ. એટલે હવે આપણું એમાં કઈ કમ્પ્લેન કરવાની રહી? હવે આપણને કેમ એવા ભેગા થયા, મને કેમ એવા ભેગા ના થયા સામે? દરેક ની ફાઇલો અલગ અલગ હોય, દરેક ના ગુચવાડા અલગ અલગ હોય, દરેક ના રિલેશન અલગ અલગ હોય, દરેક નો ભોગવટો અલગ અલગ હોય. બધા ભોગવટોમાંથી આપણે છૂટવાનું. ભોગવટો આવે એનો વાંધો નથી, ભોગવટો આવે એનો નહીં, પણ ભોગવટો ભોગવવો ના જોઈએ આપણે. શું થવું જોઈએ? ભોગવટાની અસરોમાંથી મુક્ત રહેવાનું. ત્યારે આ વિજ્ઞાન પરિણામ પામ્યું કહેવાય. ભોગવટામાંથી મુક્ત, અસરોથી મુક્ત રહેવાનું. અંદર અડવા ના દે, નડવા ના દે,
આ તારો ભાગ કી આ તારો ભાગ અસર થઈ જાય ને અસર થઈ જાય તો કહેવાનું તારો ભાગ આ મારો નહીં કીએ મારામાં તો આવી અસરો છે જ નહીં કીએ હું તો શુદ્ધાત્મા છું આવું બધું કહેવાનું અંદર શું કહેવાનું એટલે બધું સરખું ચાલે બરાબર છે સરખું ચલાવવા માટે આપણે જ જવાબદાર છે ના સરખું ચલાવવા માટે જવાબદાર આપણે જ છે દાદા કે અમે તો ચાર જ્ઞાન પ્રગટ થયું ને પછી ચાર વર્ષ શું કર્યું કોઈ આવ્યું નહીં તો અમારું ઠેકાણે પાડવા માંડ્યું શું કહ્યું લાભ ઉઠાવી લેવાનો શું કરવાનું લાભ ઉઠાવી લેવાનો હા તો જયારે કોઈ વ્યક્તિ ના હોય ત્યારે આપણે આપણી સાથે વાતો કરવાની કોઈ વાતો કરવા માટે કરવાની હા આપણી આ તો વાતો કરીએ તારા બધું છૂટી શકાય એમને ના છૂટાયા એમને રાગે પડે એવું નથી કચરો બધો ભરેલો છે છતાંય દાદા આપણને વિજ્ઞાન આપ્યું જાવ કચરો ભરેલો છે છતાંય પણ પુણ્ય નો કઈક હશે આપણી પાસે એવું પુણ્યાનું બંધી પુણ્ય એટલે મળી ગયું પણ કચરો તો એ જ છે ને છતાંય દાદા કહે છે કે અમારા મહાત્માઓ ડાલડા ઘી ની અંદર ચોખ્ખું ઘી ભરેલા ડબ્બાઓ છે શું કે દાદા ચોખ્ખું ઘી સર્ટિફિકેટ એ લોકો આપે તારે જ સાચું કે આ ઘી ચોખ્ખું છે જો આટલા આટલી વાત સાંભળો આટલો આનંદ વર્તાય છે તો વિજ્ઞાન અંદર સેટિંગ થાય તો કેટલો આનંદ વર્તાય બોલો સ્વયં આનંદ ઉત્પન્ન કરે એ વસ્તુ છે આ બરાબર છે હા વેરી હેપી આજે ત્યારથી આનંદ ના જવા માંડે શું કહ્યું આનંદ જાય નહીં કોઈ વિજ્ઞાનને વાપરવા માત્રથી હા થેન્ક યુ ભગવાનનો સાયન્ટિસ્ટ વૈજ્ઞાનિકો હતા વિજ્ઞાનને જ વાપર કર્યા વિજ્ઞાનને વાપરે વગર છૂટકો જ નથી બરાબર છે ને પછી સ્વયં ક્રિયાકારી છે નવીન આનંદજી તમે વિજ્ઞાન ને જ્ઞાન ને વાપરવાની જે છે આપણે કહીએ છીએ અને આપણે કરીએ છીએ પણ જ્યારે આપણી નજીકના કે કોઈને એમ કે તબિયત સારી ના હોય કે એવું હોય તો ત્યારે આપણે જે થોડાક હલી જઈએ છીએ જે આપણે જ્ઞાન ને કેવી રીતે વાપરવું અને એના માટે આપણે પ્રાર્થના કેવી રીતે કરવી કે શું કારણ કે જે હલી જાય છે હું નથી હલી જાય છે કેમ તો હજુ એને કરતા તરીકે આપણે જોઈએ છે ને ના સારું હોય તેના માટે પ્રાર્થના શું કરવાની કે હે દાદા ભગવાન અમની તબિયત સારી નથી અથવા તો હું સારું નથી રહેતું એમને સારું થઈ જાય એના કર્મના ઉદયના ભોગવટાની અંદર એને ભોગવટો લાગે નહીં ને આસાનીથી એ કર્મનો ભોગવટ એમનો પૂરો થઈ જાય એવી એમને શક્તિ આપજો શું કહેવાનું એટલે આ દાદા ભગવાન પાસે જ પ્રાર્થના આપણે એટલે આવી બધી પ્રાર્થનાઓ કરવાની ને તમારા અમારી સાથેના હિસાબો છે એ કઈ પણ ભૂત પડ્યા વગર ઉકલી જાય આ જન્મમાં જ ઉકલી જાય એ અમને શક્તિ આપજો એમના શુદ્ધાત્મા ભગવાનને કહેવાનું સામે વાળા વ્યક્તિના કે મારે તો હિસાબ પૂરો જ કરવો છે ચૂકતે જ કરવો છે માટે હવે નવી ગૂંચ ના પડે નવી ગૂંચ એટલે કે વચ્ચે હજુ શું બધું પેન્ડિંગ ના રહે એવું મારું અંદર રાખજો શુદ્ધાત્મા ભગવાન મને એવી સમજ આપજો એવી શક્તિ આપજો એટલે કે જ્યાં હિસાબ મંડાયેલો ત્યાં શક્તિ માંગવાની શું કહ્યું એમની પાસે શક્તિ માંગવાની આ શુદ્ધાત્મા ભગવાન એ શુદ્ધાત્મા ભગવાન સાથે તાર જોઈન્ટ કરે શું કરે હા ઓકે બરાબર એકબીજા સાથે તાર જોઈન્ટ કરે બહુ સરસ એટલે જ્યાં સુધી જ્ઞાની મળતા નથી ને ત્યાં સુધી ઉપાયો પણ મળતા નથી એક્ઝેક્ટ ઉપાય ના મળે જ્યાં સુધી જ્ઞાની ના મળે ત્યાં સુધી ને જ્ઞાની પાસે સર્વ સમાધાન હોય
શું કહ્યું, આ દુનિયામાં કોઈ વસ્તુ એવી ના હોય કે જ્ઞાની પાસે સમાધાન ના હોય. એ તો આપણે બહુ જ નસીબ છે, અને તમે બધા આપ્તપુત્રો જ્યારે જરૂર પડે છે ત્યારે સમાધાન કરી દે છે કે ના આમ બહુ સરસ છે ને. દાદા ભગવાન જ સમાધાન આપે છે, અમે નથી આપતા. હા એટલે કરીને બેસીએ છીએ અમે, એટલે સમાધાન એ જ આપે તમને. તમે પૂછો એટલે અંદરથી સોલ્યુશન એ જ આપ્યા કરો. અત્યારે અમારું ચલણ જ ચાલતું હોય, એમનું ચલણ ચાલે છે, પછી આ સુધી ઉઠ્યા એટલે પછી ચલણ અમારું ચાલે, એમનું પછી બંધ થઈ જાય. એટલે આ સત્સંગ વખતે સંપૂર્ણ ચલણ એમનું છે. બહુ સરસ લઘુત્તમ ભાવ તમારો, રહેવું જ જોઈએ. હા હા, મોક્ષ માર્ગનો આ ફાઉન્ડેશન છે. શું છે? અભેદ દ્રષ્ટિ અને લઘુત્તમ ભાવ. લઘુત્તમ ભાવ બહુ સરસ. અભેદ દ્રષ્ટિ અને લઘુત્તમ. ભગવાન પણ પોતે કહેતા હતા ને કે અમે એમના રિપ્રેઝન્ટેટિવ છે, સિમંદર સ્વામી ભગવાન. શું જ્યારે પણ એમનું નામ આવે ત્યારે આટલે દૂર બેઠા અમને દાદા મળી ગયા, અને આટલું બધું અમારા માટે તમે બધા કરો છો. ખુબ જ સરસ વાત છે. બરોબર છે, ખુબ જ સરસ. એટલે હું અંદર રહે ને તો એ જ્ઞાન પરિણામ પામી જાય. શું થાય? પરિણામ પામવા માટેની આ વસ્તુ બોલ્યા તમે. આવું બોલો એટલે અંદર પરિણામ શરૂ થઈ જાય. અહોભાવ જે ઉત્પન્ન થાય ને, પરિણામ જ્ઞાન પરિણામ પામવામાં બહુ જ મોટો ભાગ ભજવે છે આ પરિણામો. એટલે દાદા કે અમારા માટે જેટલો તમને અહોભાવ ઉત્પન્ન થાય ને, એટલી તમારી પરિણતિ અમારા જેવી વર્તી થઈ જાય. સ્વ પરિણતિ વર્તી શરૂ થઈ જાય એટલે તો સામે હાજરની કિંમત છે. એટલે તો બરાબર એમના જેવી પરિણતિ આપણને વર્તી થઈ જાય. એટલે દાદા કે છે ને, અત્યારે આ કાળમાં આ જેટલો સત્સંગ બને ને એમાં પડ્યા રહેજો કે છે. શું કે છે દાદા? કે એમને એમ કામ થતું જશે, કારણ કે બીજી વસ્તુ ગુસ્સે નહીં તમારી અંદર. સત્સંગના વાતાવરણ હશે તો બીજી વસ્તુ ગુસ્સે નહીં. બાકી અત્યારે આ કાળમાં બીજી વસ્તુ ઘૂસી જતા વાર ના લાગે, જરા પણ સ્કોપ મળ્યો તો. એટલે એવો સ્કોપ આપણે આપવો નથી જેથી પેલી વસ્તુને સ્કોપ મળે. એ રાહ જોઈને બેઠી જ બહાર કે તમે આગા પાછા તો હું ઘૂસું. પણ આપણે એવો એને ચાન્સ જ નહીં આપવાનો, બહાર જ ઉભું રાખવાનું. એને શું કરવાનું? તું જઈ જગ્યા છે ત્યાં જ ઉભું રહે ભાઈ. બારે તો કેવું ઉભેલું છે કે મને હતો અનુભવ થયો હતો કે ફેસબુક માં તમે એક વસ્તુ જોવો ને કે આવો આ પિક્ચર બહુ સરસ છે, એ તમે કરો ને, એટલે પછી એની પાછળ બીજા વિડીયોઝ એના કેટલાય આવતા જાય. તમે ફેરવા જ રાખો, તમે ફેરવા, બહુ સારું છે. બસ પછી જેમ થાય હું તો આની અંદર વિટાકી જાઉં છું, બંધ કરીએ ત્યારે થાય કે ઓહ મન થઈ ગયું બરાબર. પણ પેલું તો જો ચાલુ થઈ જાય તો ફેરવા ફેરવ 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 થયા જાય. અને આજે અનુભવ થયો તો મને બરાબર આજે કે એક મિનિટ લઈ અને ખાલી મેં કીધું હું જોઉં છું, આ જોઈ લઉં એન ઇટ કન્ટિન્યુડ. એટલે આ દાદા ભગવાનનું જે જ્ઞાન છે એ હાજર થઈ જાય છે. હા એટલે કલાક, એક મિનિટ નો કલાક નીકળી જાય ભાઈ. શું થાય? કલાક નીકળી જાય. હા છતાં પણ આપણને આ ખબર પડે છે ને બધી, એટલે પાછા ફરી શકીએ છીએ. આપણે ખબર પડે છે એટલા માટે અંદર ચેતવનારી પ્રજ્ઞા શક્તિ બેઠેલી છે, એ આપણને ચેતવે છે. એટલે આપણે જલ્દીથી બહાર નીકળીએ છીએ સંજોગમાંથી. અત્યારે કલયુગમાં બધા લોભાવનારા બધા પ્રસંગો બહુ આવે. બધી સગવડો પણ એવી હોય બધી. શું હોય? આપણે આપણે પ્રજ્ઞા દેવી એવા બેહાડ દીધા છે ને દાદા એ, દેવી આપણે ચેતે ચેતા કરે. રહેવા દે ને ભાઈ, આ રહેવા દે ને. આમાં શું જોવા જેવું છે? આમાં શું જોવા જેવું છે? સુખ એમાંથી નહીં આવે, આત્મામાંથી આવશે. અંદર બધું બોલ બોલ કરે પ્રજ્ઞા શક્તિ. અંદર ઘરમાં વાઈફ બોલ બોલ કરે છે ને પ્રતિદેવ ને, એવી રીતે પ્રજ્ઞા શક્તિ આપણને બોલ બોલ કરે. શું કરે? વાઈફ ઘરમાં હોય છે તો બોલ બોલ કરતા પ્રતિદેવો ને, આમ કરો ને, આમ કરો ને, આમ કેમ નથી કરતા? એવી રીતે આપણને પ્રજ્ઞા શક્તિ વારંવાર પત્ની તરીકે કે કરે છે આ પતિદેવ ને. આપણે આમાં ના પડશો, આમાં ના પડશો, આમાં ડૂબી જશો, આમ થશો, એમ કરીને આપણને બહાર કાઢે છે. દાદા કે છે ને, એક વખત પ્રજ્ઞા જાગૃત થઈ એટલે એને મોક્ષે ગયા વગર છૂટકો જ નથી. લઈ જાય એને.
બહુ સિન્સિયરલી કામ કરે દાદા કે પ્રજ્ઞા શક્તિ એવી બેસાડેલી છે અમે તમારી અંદર કે છે અમારી તમને જરૂર જ ના પડે એ પ્રજ્ઞા શક્તિ જ તમને ચેતવી ચેતવી અને મોક્ષે લઈ જશે બરાબર છે સરસ એટલે સત્સંગના ભીડામાં રહ્યા કરો બસ જે હોય સત્સંગના ભીડામાં જેટલો ટાઈમ સરપ્લસ મળે દાદા કે તો આત્માર્થે ખર્ચો બાકી તો વ્યવહારમાં તો જે સમય છે તો જવાનો જ છે તમારો છતાં આપણો સમય નકામો તો જતો નથી વ્યવહારને જોઈએ તો હોય જેટલો વ્યવહાર જોયો એટલો નિકાલ થઈ ગયો એ સમય નકામો જ જતો પણ અંદર જાગતા રહેવાનું વ્યવહાર આવે ત્યારે શું કરવાનું કારણ કે વ્યવહાર કોઈને છોડે નહીં પણ જાગતા રહેવું આપણી ફરજ છે શું છે નવીનાનંદજી હમણાં તમે નડિયાદમાં જે શ્રીમદ રાજચંદ્રજી ના આશ્રમમાં તમે કીર્તન ભક્તિ રાખી હતી ને બાજુમાં હજી બાકી છે બાજુમાં હા એની બાજુમાં હા હા તો એના વિશે થોડું કોને તમારો થોડો પરિચયમાં તો એવું છે કે એ ક્ષેત્રમાં શ્રીમદ રાજચંદ્રએ આત્મસિદ્ધિ લખેલી એ ક્ષેત્ર નડિયાદ મુકામે આત્મસિદ્ધિ લખેલી ને અંબાલાલ ભાઈ જેટલી આત્મસિદ્ધિ લખેલી તો ફાનસ પકડીને એટલા કલાક ઉભા રહ્યા હતા હવે આપણને આપ્યું હોય એવું ફાનસ પકડવા તો શું કરીએ ટેબલ ઉપર મૂકીને જતા રહીએ શું કરીએ આજ્ઞા થઈ કે આ લઈને ઉભા રહો એટલે પેલા ઉભા રહે જરાય વિચાર ના કરે આવી કોક જ વખત આજ્ઞાઓ મળતી હોય છે આજ્ઞા કહેવાય શું કહેવાય ઓસરીમાંથી કચરો વાળી નાખો કે છે શું કહ્યું ઓસરીમાંથી કચરો વાળી નાખો એમને કહ્યું ને એમણે તો એમણે બહાર જઈને શું કહ્યું તે અંદર જે નોકર હતા ને એને કહ્યું આટલા બધા ભાઈ કચરો વાર નાખ તો પેલા તરત એમની પાસે આવી ગયા કે કચરો ભરાઈ ગયો કે છે શું કહ્યું દાદા ભગવાન એક વખત એમને મોજા કાઢ્યા અમે પછી દાદા એ મને આપ્યા જા અને ધોઈને લઈ આવ્યા પાછા શું કે છે સોંપવાના એને કે મારે ધોવાના તમારે ધોવાના હા તો હું ધોઈને લઈ અને ધોઈને સુકવીને આવ્યો જાતે એટલે આપણને કહ્યું હોય તો આપણે જ વસ્તુ એ કરવાની જ્યારે આપણે શું કહીએ બીજાને સોંપી દઈએ હા ડુ નોટ ડેલિગેટ ટુ સમવન એલ્સ બરાબર છે હા ઘણી વખત આ નવી કોઈ વ્યક્તિ આવતી હતી ને દાદા ભગવાન એની સાથે થોડી વાતચીત કરે પછી વિધિ કરી આપે પછી મને કે જાઓ રૂમમાં લઈ જઈ અને એને આ પાંચ સાત સાધન સમજાવી દો હા અને દાદા ભગવાન અસીમ જે કર 10 મિનિટ બોલાવીને લાવજે કે છે શું કે આપડે તો બોલવાના જેમ કઈ પાછા આવતા રહીએ શું કરીએ એટલે બરોબર બોલાવીને લાવજે કે છે એટલે આવી રીતે બધું કહીને મોકલે ને એ પ્રમાણે એક્ઝેક્ટલી ફોલો ચાલો એટલે એમનો રાજીપો ઉતરી જાય તમારો શાના માટે કરે તમારી પ્રકૃતિને તોડવા માટે અંદરની જે બધી પ્રકૃતિ ભરેલું હોય ને એ બધું તોડવા માટે કોઈ પણ આજ્ઞા કરે એટલે સમજવાનું કે પ્રકૃતિના ખૂણા ખાંચાણની અંદર કઈક પડેલું છે આપણું એને સાફ કરવા માટે કહી રહ્યા છે એટલું યાદ રાખવાનું હા આજે જે તમે મને બધું કીધું એ મારે બધું અંદર ઉતારવાનું ને આજ્ઞામાં રહેવાનું ને તો પછી મને દાદાનો રાજીપો ઉતરે બરાબર છે ને હા દાદાનો રાજીપો ઉતરે કોને કહેવાય કે પ્રસંગોપાત જ્ઞાન હાજર થઈ જાય ને શું કહ્યું હા પ્રસંગોપાત જ્ઞાન હાજર થઈ ગયા હાજર કરવું ના પડે રાજી પુત્રી ગો તમારે મહેનત કરવાની ના રહી રાજી પુત્રે એટલે તમારે મહેનત કરવાની ના રહી એની મેરે ચાલ્યા કરે અંદર એટલી જાગૃતિ તમારી અંદર વર્તે જ્ઞાની પુરુષ નું એક જ વાક્ય કેટલી બધી જાગૃતિ ઉત્પન્ન કરી દે છે આપણને ખ્યાલ ના આવે આપણી અંદર જ્ઞાની નું તો બહુ જ મહત્વ જ્ઞાની નું હું તો મારા મને બહુ જ નસીબદાર માનું છું કે દાદા મને મળ્યા એમની સાથે રહેવાનું મળ્યું સેવા મળી બહુ જ હું તો મારા જેતને મારું આવું હોય શકે જ નહીં છતાં પણ આ ભાગ્ય છે એનો બહુ
दादाजी ने उपकार मानो छो कि हूँ मारू भाग्य खोलू बाकी मारू आवु एक लक्षण नहीं तमारा बधा तो लक्षणों बहुत सारा हे पर मारा लक्षण आवा बिलकुल ना छता पण दादा मळ्या छे दादा के अमारे एवा जोईता था शू के छे जगत में ना चाले एवा जोईता था बरकत वगर ना जोईता हता अमारे कारण बरकत वालो पाछी एनी बरकत नाखे शू के छे પુત્ર મૂકીને ગયા છે કે અમને બધાને આખા વિશ્વમાં બધાને કેટલો બધો લાભ મળે છે એ અમે અમે શબ્દમાં વ્યક્ત ના કરી શકીએ અમે અંદર હૃદયમાં અમને એવું થાય કે અહીંયા આટલે દૂર બેઠા મને તો કોઈ ઓળખતું નથી મને કેવી રીતે આ ભેટો થયો એ જ મને આમ આશ્ચર્ય લાગે છે અમને અમે બધા બહુ ભાગ્યશાળી છીએ તમારા જેવા મહાત્માઓ અમને મળ્યા છે અમે બહુ ભાગ્યશાળી છીએ એકબીજાને બધા પૂરક છે શું છે મોક્ષે લઈ જવા માટે એકબીજાને પૂરક છે બધા આવું આવું સંબળ જોઈએ ત્યારે જ જઈ શકાય મોક્ષે એમને ના જાય આ સંબળ જોઈએ આવું સંબળ હા બરાબર ઓકે બોલો જોસના બેન જી બસ અમને તો અહો અહો લાગે છે એવું લાગે બધું સાંભળે જ રાખે સાંભળે જ રાખે બ્યુટીફુલ બહુ સરસ જોશનાબેન પૂછો એ ખરા સાથે બરાબર છે પણ એટલે બધાને બધાને વધારે લાભ મળે હા હા અત્યારે તો એવું કઈ ઉદ્ભવતું નથી પણ બસ ખૂબ જ બાજુમાં અનંત શક્તિ છે ને એટલે ઉદ્ભવે નહીં હવે અનંત શક્તિ બાજુમાં ખુલ્લી થઈ ગઈ છે ને આ વખત નું જે અક્રમ વિજ્ઞાન આવ્યું ને એ બધું તમામ લેપાયમાન ભાવો ઉપર હતું તો પછી અત્યારના આપણે જ્ઞાન પછી જે ડિસ્ચાર્જ ભાગ એ બધો તમામ લેપાયમાન ભાવ તમામ લેપાયમાન ભાવો થી હું સર્વથા નિર્લેપ છું શું કહ્યું હા એટલે મારા ક્વેશ્ચન થયું કે આપણે જ્ઞાન માં હોય નિર્લેપ રહીએ છે શું રહીએ છે એનાથી નિર્લેપ છે હા જેને જળ કમળવત દશા કહેવાય પાણી કમળમાં હોય છતાં પણ પાણી એને અડે નહીં એટલે કે આપણી એવી દશા દાદાએ આપણને આપી દીધી છે આપણને આપી દીધી છે જો આપણને લલચાવનારા લેપાયમાન કરનારા પ્રસંગો આવે છતાં પણ આપણે નિર્લેપ રહી શકીએ છીએ નિર્લેપ કેવી રીતે રહેવાય તો કે હું શુદ્ધ આત્મા છું મેં ફાઇલ નંબર એક ના સંજોગો એટલે તમે નિર્લેપ થઈ જ ગયા બોલતાની સાથે જ બરોબર એટલે આપણે જ્ઞાન માં રહે તો ભારતી આખી ડિસ્ચાર્જ જ છે ને આખું ડિસ્ચાર્જ છે આ એટલા માટે પેલા ગસ્સુ કુમાર ને કહેલું ને ભગવાને કે જયારે બહુ તમને બહુ સંજોગો આવે ને ત્યારે તમારે હું શુદ્ધાત્મા છું શુદ્ધાત્મા બોલું હું કેવળ જ્ઞાન સ્વરૂપ છું બોલવાનું શું કહેવાનું એટલું પોતાની સામે જ આખું કેવળ જ્ઞાન પ્રગટ થઈ જાય છે ખોપરી ફાટે છે ને એટલે કે આપણે આ હું શુદ્ધાત્મા છું બોલે એટલે કોઈ લેપાયમાન કરાવે જ નહીં નહીં બરોબર એ તો છે જ કોઈની તાકાત નથી કે શબ્દ ની આગળ પ્રવેશ કરી શકે એલું હતું ને શું કહેવાય લક્ષ્મણ રેખા છે મોટા મોટી હું શુદ્ધાત્મા છું એ લક્ષ્મણ રેખા છે દાદાએ કહ્યું ને કે આની બહાર નહીં નીકળશો તો તમને કોઈ લેપાયમાન કરશે નહીં આની બહાર નીકળ્યા તો લેપાયમાન જરૂર થશે એટલે કહેલું ને સીતા માતાને કે તમને જો આ અમારે બહાર ના નીકળ્યા તો તમને કોઈ ઉપાડી નહીં જાય જાઓ એ રીતે દાદાએ કહ્યું તમે શુદ્ધાત્મા સાથે રાખ્યો
તો તમને કોઈ જગત કોઈ લેપાય નહીં, નડે નહીં, અને સાથે સાથે મુક્ત થતા જશો. બરોબર બરોબર, બહુ સરસ. હું શુદ્ધાત્મા છું એ સકળ સૂત્ર ની ચાવી છે. શું કહ્યું? સપ્ત સૂત્ર ની અંદર પહેલું સૂત્ર જે નામ વગર નંબર વગર નું છે, વાંચો જૂનું હોય એમાં, હું શુદ્ધાત્મા છું એ સકળ સૂત્ર ની ચાવી છે. જેને હાથ લાગી ગઈ એને કોઈ સૂત્ર વાંચવાની જરૂર નથી, જરૂર નથી. બોલો. એટલે દાદા કે ગમે તેવું બને ને તો હું શુદ્ધાત્મા છું, રાખજો બસ, એટલે અમારું જ્ઞાન અંદર કામ કરતું થઈ જશે એની મેરેજ. બરોબર. અડે નહીં, નડે નહીં, એવું કામ કરશે આ. મોટી લક્ષ્મણ રેખા દાદા કે આની બહાર પ્રવેશ નહીં કરવાનો. પ્રવેશ કર્યા તો બહાર બધા ઉભા જ છે, ચારે બાજુ થી વળગી પડશે. હું શુદ્ધાત્મા છું તો પેલા દૂર જ રહેશે. શું થશે? એટલે દાદા એક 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 શબ્દોની અંદર અનંત અનંત શક્તિઓ ભરેલી છે, બોલતાની સાથે જ હાજર થઈ જશે વસ્તુ. બોલો. જ્ઞાનીનો એક એક શબ્દ વચન બળવારો શક્તિઓથી ભરેલો હોય. બરાબર. ચલો મહાત્માઓ. કે જે કૃષ્ણ શું કે છે? પ્રવેશ જ ના કરે ને, પ્રવેશ કરતા એને વિચાર કરવો પડે કે આ જગ્યા ઉપર આપણાથી ના જવાય. બાઉન્ડ્રી માં આવી ગયા. એ બાઉન્ડ્રી બસ બાઉન્ડ્રી સંભાળી રાખવાની આપણે, બસ દાદા આપી છે બાઉન્ડ્રી સંભાળી રાખો. એમાં પહેલું ધ્યાન પાડોશી નું રાખવું પડે છે ને કે એ ના ઘૂસી જાય? હે, પહેલું ધ્યાન પાડોશી નું રાખવું પડે. પાડોશી પણ ના ઘૂસે, પાડોશી પણ સમજી જાય કે હવે મારે આમાં ના જવાય. કુસુમબેન ને હા, એટલે એ સમજી જાય કે મારા હવે આમાં આગળ ના વધાય. હા, શુદ્ધાત્માજી એટલે ખલાસ થઈ ગઈ વાત કહે છે. હા બરાબર, જે તમે છો એ બોલ્યા એટલે ખલાસ. અંદર કેટલી બધી શક્તિઓ ઉત્પન્ન થઈ જાય દાદા કે તમે છો એને બોલો એટલે. આપણે આ નથી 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 છે નથી ને બોલીએ છીએ તો આટલી બધી શક્તિ ઉત્પન્ન થાય છે. તો આપણે જે છે એ બોલીએ તો કેટલી શક્તિ ઉત્પન્ન થાય? બોલો. હા, એટલે એક એક અનુભવ કરવા જેવા દાદાના વાક્યો છે. એક અનુભવ. રુચિતાબેન શું કે છે તમે? આજે બધા જે પ્રેક્ટિકલ બધા પ્રસંગો પ્રમાણે વાત થઈ ને તો બહુ સરસ. અને છેલ્લે તમે કીધું ને કે હું શુદ્ધાત્મા છું એ સકળ સૂત્રની ચાવી છે, એટલે એમાં બધું જ આવી જાય છે. એમાં એના સિવાય કશું રહેતું જ નથી, આમાં બધા જ આવી જાય છે. દાદા કહેતા હતા ઘણી વાર કે કશું સમજણ ના પડે ને કે છે તો એટલું બોલજો ને કે આ જે આવ્યું છે મારું સ્વરૂપ નથી, આ શું બોલવાનું? આપણે કે સૌથી પેલા કે શેતરંગીઓ ઝાડું કાંતવાનું કે છે. શું કે છે? ઝીણું પછી ધીમે ધીમે આવે, પેલા ઝાડું તો કાંતીએ, શેતરંગીઓ તો બને, પછી ચાદર બાદર બનાવીશું આગળ. શું કે છે? એટલે આવી રીતે બોલવાનું, આ મારું સ્વરૂપ નહીં. બહુ આપણે બહુ ગુચાઈ જઈએ ને જયારે પણ આવું ત્યારે બોલવાનું કે આ મારું સ્વરૂપ નથી. એટલે તમે તમે શું છો એનું ભાન થઈ જશે અંદર તરત જ, બોલતાની સાથે જ. દાદાની પાસે પેલા ભરવાડ નો હતા, આ નટુ કાકા જે હોય એને માથું નમાઈ દેતા હતા. શું કરતા હતા? ચાલ કે દાદા ને દર્શન કરે કામ થઈ જશે તારું. શું કે? જે આવે ને અડાડ દે દાદા, કઈ ચરણ ને એક વાર અડ્યો હશે તો એનું કામ થઈ જશે. કે ભગવાન ના ચરણ છે. શું છે? એટલે ભાઈ દાદા પેલા એને કહ્યું ને, જા એક શબ્દ બોલજે કે હું જુદો નંગર ખુ જુદું, જા તાર બીજું કશું બોલવા નહીં કે. બોલો. 15 વર્ષ પછી દાદા મળે તો દાદા કે તમે કહ્યું ને હું જુદો નંગ કો જુદું, મને તો એવું રહ્યા જ કરે જ કે વ્યવહારમાં. શું કહ્યું? કેટલું વચન બળ જ્ઞાની નું કામ કરતું હોય છે એની પાછળ પડે. જ્ઞાનીઓ એવી એક ચાવી આપી દે ને, ચાવી વાપરે એટલે બધા લોક ખુલી જાય. જ્યાં જ્યાં લોક બગડેલા હોય કટાયેલા હોય તોય ખુલી જાય. માસ્ટર કી. જો મહાત્મા આવી પરિસ્થિતિમાં આટલા બધા આનંદમાં રહે છે, મુક્ત રહે છે, જુઓ.
બીજાને એડજસ્ટ થનારા બની જાય છે. જો કેટલું બધું આમ સરળતા કેટલી બધી આવે છે દાદાના જ્ઞાનથી. આ ઘણી હેલ્પ, હે, ઘણી ઘણી હેલ્પ રહી છે કે આટલું 2 વર્ષ જેવું થઈ જશે ત્યારથી આ બધું શરૂ થયું છે. પણ બહુ જ અંદરની શાંતિ, કઈ પણ હોય તો તરત દાદા યાદ કરીએ. દાદા કહે છે ને યાદ કરો હું હાજર થઈ ગયો એવો છું. શું કહ્યું? તમે બોલો, મારું નામ તો ખાલી દાદા બોલશો ને તો એ અંદર બધું એનું રિપેરિંગ શરૂ થઈ જશે દાદા શબ્દ બોલતાની સાથે. એ દાદા શબ્દ જ એટલો પવિત્ર છે. ને પવિત્ર શબ્દ બધાને પવિત્ર કરી નાખે. શું કરે? એ શબ્દને વાપરતા જ પવિત્રતા શરૂ થઈ જાય. પવિત્રતા, કારણ કે પવિત્ર પુરુષ નો પવિત્ર શબ્દ છે. શું છે? ક્યાં કે પૂર્ણિમા બેન કઈ પૂછવા નથી આજે? ડોક્ટર સાહેબ, પૂર્ણિમા બેન છે ને પૂર્ણિમા બેન હેડ ગુડ એક્સપિરિયન્સ. પૂર્ણિમા તો એક્સપિરિયન્સ કે કાલે શું થયું કે મને પેલા સ્પાઇનલ એનેસ્થેસિયા એટલે આખી સુવાડી ના દે. પણ પછી કોઈ કહ્યું કે તારી સ્પાઇન માં કર્વેચર છે ને એટલે અમે થોડુંક જનરલ આપશો, લાઇટ જનરલ, પણ વી હેવ ટુ ગીવ યુ જનરલ એનેસ્થેસિયા. પછી લેગ માં બ્લોક આપે. તો મેં કહું બરોબર છે. તો આપણે કહેલું કે શુદ્ધાત્મા છું, શુદ્ધાત્મા છું, અનંત જ્ઞાન વાળો છું, અનંત દર્શન વાળો છું. એ બોલ્યું પેલા અંદર ગયા પછી બધાના શુદ્ધાત્મા જોયા, દાદા ભગવાન બધે બેસાડી દીધા. પછી એને શિષ્યનો ઓલો આપ્યો ત્યાં સુધીમાં એટલું બોલતી હતી હું શુદ્ધાત્મા છું, અનંત જ્ઞાન વાળો છું, અનંત દર્શન વાળો છું, અનંત શક્તિ વાળો છું. તો પછી સર્જરી પતીને હું જાગીને એટલે તરત જ મને હું શુદ્ધાત્મા છું, અનંત જ્ઞાન વાળો છું, અનંત દર્શન વાળો છું, અનંત શક્તિ વાળો છું, એવો આવી ગયો. એટલે વેરી બ્યુટિફુલ એક્સપિરિયન્સ કે દાદા કે છે ને તમે તમારી અંદર બેસી જ ગયા છે, એવો બહુ સરસ એક્સપિરિયન્સ થયો. કારણ કે કોઈ દિવસ આ રીતના એનેસ્થેસિયા તા કે જિંદગીમાં આપ્યું જ નથી 6 વર્ષ ત્યાંથી ત્યાર પછી. તો દાદા કે છે ને કે રહે છે જ તમારી જોડે જ છે અમે અને શુદ્ધાત્મા છું છે જ. તો એ મને બ્યુટિફુલ એક્સપિરિયન્સ થયો. પછી આખો વખત શુદ્ધાત્મા છું, શુદ્ધાત્મા છું થયું મોસ્ટ ઓફ ધ ડે. બસ એટલે સરસ એક્સપિરિયન્સ થયો. જય સચિદાનંદ. એ તમે નોટિસ કર્યું ને કે જયારે આપણે વધારે કઈ આમ આવી પડે છે ને ત્યારે આપણું આપણે આમ બધું એક બાજુ મુકાઈ જાય છે ને શુદ્ધાત્મા સામે એનાથી કઈ. આ મારો એક્સપિરિયન્સ છે એટલે જ હું કઉ છું ખાલી. આમ ત્યારે શુદ્ધાત્મા તો એવો આમ પકડાઈ જાય છે કે આઈ મીન બીજું કઈ છે જ નહીં એવું જ છે દાદા. એટલે પહેલા બધા કે ને કે આપણે એનેસ્થેસિયામાંથી મીન્સ આઈ હેવ હર્ડ એન્ડ રેડ અબાઉટ ઈટ રાઈટ. એનેસ્થેસિયામાં પાછા આવે પછી આવું થશે બધા મહાત્માઓને. તો મેં એક્સપિરિયન્સ કર્યો કે રિયલી હું શુદ્ધાત્મા જ છું. એ આવ્યું તરત જ. એ બોલતા બોલતા શ્રી જય જમેશાનંદજી સાથે બી વાત કરી. એમ કે બસ આટલું બધાનામાં મશીનમાં શુદ્ધાત્મા જોજો, આઈ મીન દાદા ભગવાન મૂકી દેજો, ડોક્ટરમાં દાદા ભગવાન મૂકી દેજો, પછી આટલું બોલીને જજો. તો બસ એકદમ આવી રીતના એક્સપિરિયન્સ થયો. મીન્સ આઈ રિયલી એક્સપિરિયન્સ કે આપણે શુદ્ધાત્મા જ છીએ એટલે આવ્યું ને પાછું. નતર તો એનેસ્થેસિયા પછી શું આવે ને શું ના આવે. અને આખો દિવસ બી પછી વાઇલ આઈ વોઝ રિકવરિંગ ગોઈંગ થ્રુ ધ થોડો એનેસ્થેસિયાનો ઇફેક્ટ, તો બી હું શુદ્ધાત્મા છું, અનંત જ્ઞાન વાળો છું, અનંત દર્શન વાળો છું, એવું જ આવા કર્યું. સો ઇટ વોઝ અ બ્યુટિફુલ એક્સપિરિયન્સ. જય સચિદાનંદ. જય સચિદાનંદ. જય સચિદાનંદ બાપોય. જય સચિદાનંદ નવીનાનંદજી. જય સચિદાનંદ ડોક્ટર સાહેબ. જય સચિદાનંદ.
ખરાબ ટોર્નેડો ને બધું થયું, વાતાવરણ હવે બધું ઘણું બધું બગડવા લાગ્યું છે બધી બાજુ આખી વર્લ્ડમાં. તો આપણે આખા વર્લ્ડ માટે આપણે તમે આ જગત કલ્યાણની સિમ જે જેકારની આપણે પ્રાર્થના કરીએ છીએ, તે છતાં પણ આપણે બીજી સી રીતે આ વર્લ્ડ માટે શું પ્રાર્થના કરવી? વર્લ્ડની પ્રાર્થના, વર્લ્ડ માટે એ પ્રાર્થના કરવાની કે દરેક જીવ માત્ર આ પોતાના કર્મનો ભોગવટો સામે આવે અને કર્મના ભોગવટાની અંદર દરેકની અંદર શાંતિ રહે, સુખ રહે, એવું દાદા ભગવાન દરેકને શક્તિ આપજો. દરેક જીવ આ મોક્ષ માર્ગ ને પામે, શાંતિ ને પામે, સુખ ને પામે, એ ભાવનાઓ કર્યા કરવાની. ચલો મહાત્મા, નવીનાનંદજી તમે કઈક કહેતા હતા, તમે પદ નું કે રુજિતા બેન ને મોકલ્યું છે. ઓકે, હા હા, કહો તો ગઈ. હા હા હા, સરસ, સ્ક્રીન ઉપર મૂકશો. આડાઈ નો લીમડો હતો કડવો બીજ માંથી આડાઈ નો લીમડો દાદાએ બનાવ્યો મુને મીઠો મધુ લીમડો દાદાએ બનાવ્યો મુને મીઠો મધુર લીમડો અવર્ણીય જ્ઞાન ધારે શુદ્ધ પ્રેમ ધોધજો અવર્ણીય જ્ઞાન ધારે શુદ્ધ પ્રેમ ધોધજો કાયમ નો ઉર્ધ્વગામી પ્રત્યક્ષ બોધજો કાયમ નો ઉર્ધ્વગામી પ્રત્યક્ષ બોધજો અનોખા છે આત્મશિલ્પી મહાત્માના પહેલજો અનોખા છે આત્મશિલ્પી મહાત્માના પેલજો વચન બળના તાકડાથી કાળે બહિલા મેલજો વચન બળના તાકડાથી કાળે બહિલા મેલજો ભૌગોલિક ભાગ સગડો આશક્તિ ને મમતો ભૌગોલિક ભાગ સગડો આશક્તિ ને મમતો અહંકાર ઇતિહાસે રાગ દ્વેષ ભમતો અહંકાર ઇતિહાસે રાગ દ્વેષ ભમ કોઈ નથી કાયમ સગલા મારું માન્યું મૂર્ખ છો કોઈ નથી કાયમ સગલા
देह छे ज्या मोटो दगो वर्गणो नु भूत जो देह छे ज्या मोटो दगो वर्गणो नु भूत जो लपसणाची काशी मोहे संभारी ने चेत जो लपसणाची काशी मोहे संभारी ने चेत जो परमाणु तो चोटी पड़शे स्थूल नेह तेल जो परमाणु तो चोटी पड़शे स्थूल नेह तेल जो विश्व काई चोट से नहीं अपेक्षा न होय तो विश्व काई चोट से नहीं अपेक्षा न होय तो भिखारी पणू छे कहीं पण त्याज लागे सीर बो भिखारी पणो छे कई पण त्याज लागे शीर बो अनुपम छे ज्ञान ज्ञान अमर वस्तु देन जो अनुपम छे ज्ञान ज्ञान अमर वस्तु देन जो दादा छे त्या मोक्ष छे अलौकिक वेण जो दादा छे त्या मोक्ष छे अलौकिक वेण जो स्थान नु ज महत्व ज नथी अघट छे ते प्रेम जो स्थान नु महत्व ज नथी अघट छे ते प्रेम जो पड़ेला ने उठावी ने पूछे कुशल क्षेम छो पड़ेला ने उठावी ने पूछे कुशल क्षेम छो कहता ता सबंदियो अवे वारुनंग जो कहता ता सबंदियो अवे वारुनंग जो जगत धंदो जानो नहीं ने अकल मंदल पछो जगत धंदो जानो नहीं ने अकल मंदल पछो पहला कोई ये पूछू नो तू नवनीत के मचो पहला कोई ये पूछू नो तू नवनीत के मचो दादा ने प्रतापे कहे छे कवि तमे के मचो दादा ने प्रतापे कहे छे कविता में केम छो हतो कड़वो बीज माथी आड़ाई नो लीमड़ो हतो कड़वो बीज माथी आड़ाई नो लीमड़ो दादाए बनाव्यो मुने मीठो मधु लीमड़ो दादाए बनाव्यो मुने मीठो मधुर लीमड़ो दादा ने प्रतापे कहे छे कवि तमे केम छो दादा ने प्रतापे कहे छे कवि तमे केम छो जय सच्चिदानंद જે સત્સંગમાં આવ્યું એ બધું જ આ પદમાં આવી જાય છે જે વાત નીકળી એ બધી જ કવર થઈ જાય છે.
હા બધી જ આવી ગઈ આમાં. હા આ ખરેખર મને લાગુ પડે એવું પદ્ધત છે. સર્પિલ વૃત્તિ એ ગળ્યું અહમ, એટલે જે કડવાસ ને બધી હતી બધી મોટા મોટી કડવાસ છે. શું છે એ ગયું એટલે બધા જ પ્રકારના ઝેર ને તમે ઉતારનારા બની જાઓ છો. તમામ પ્રકારના ઝેર ને તમે ઉતારી શકો. અજ્ઞાન રૂપી અંધકાર ગયો, અજ્ઞાન રૂપી ઝેર ગયું, તો તમે બધા જ પ્રકારના ઝેરોને તમે ઉતારી શકો છો. નીલકંઠ બની જવાય, શિવ ભગવાન બની જવાય, ઝેર પીનારા થઈ જઈએ આપણે. શું થઈ જઈએ? નીલકંઠ હું જ, એ જયારે પણ બોલીએ ને ત્યારે એટલી બધી શક્તિ અંદર આવી જે ખબર પડી જાય કે આપણે હું સાચે કોણ છું. પછી સામે ગમે એટલું હોય ને, હાથમાં ત્રિશુળ હોય ને તોય આપણે ઉગામતા નથી એવું છે ને. છેલ્લી ચાર લાઈન છે ને, કહેતા તા સંબંધીઓ અવ્યવહારુ નાંગ છો, જગત ધંધો જાણે નહીં ને અકલમંદ લપ છો. પેલા કોઈ, હા એના ઉપર થોડું આપણે આ બધું આવી ગયું બરાબર છે ને. એટલે સંબંધીઓ આપણા શું કહેતા હતા? હા કે તમે નંગ છો. આપણે પેલા નહીં કહેતા કોઈને કે તમે નંગ છો, કે છે શું કહે છે? વ્યવહાર નથી આવડતો એવા નંગ છો તમે. શું કે છે? વ્યવહારમાં તમે ચાલો નહીં એવા નંગ છો. એવું કહેતા હતા, કશું પૂછે નહીં આપણને, કશું કરે નહીં એવા આપણે બધા નંગ બધા. કારણ કે જગત નો ધંધો શું છે? કે જગત નો ધંધો કે છે કે આ બધા વસ્તુ માંથી બહાર નહીં નીકળવાનો ધંધો જગત નો છે. હવે આપણને આ બધા ધંધા કેવા લાગે? લપ રૂપ લાગે. કેવા લાગે? લપ લાગે. આ બધો એટલે કે આ ફસાવણ માંથી આપણે બહાર કાઢ્યા. અકલમંદ વ્યક્તિ આ લપ માંથી બહાર નીકળી શકે છે. જેને જગત નો ધંધો શું છે? તો કે આવું જ હોય આ જગત માં. કેવું હોય? આવું જ હોય. હા એટલે કે આપણે આ લપો થી બધા છૂટતા ગયા. પેલા જયારે જગત માં હું જીવી રહ્યો હતો, કોઈ નવનીત કેમ છો એમ પૂછનારું નતું. પ્રતાપે દાદા આશીર્વાદ આપ્યા, પ્રત્યક્ષ સરસ્વતી બિરાજમાન કરી દીધી, આ લખતા થઈ ગયા. એટલે લોકો પૂછતા થઈ ગયા, કવિ તમે કેમ છો? આ દાદા નો પ્રતાપ છે. શું છે? આ દાદા નો પ્રતાપ વગર કશું થઈ શકે એવું નથી. આ દાદા નો જબરજસ્ત પ્રતાપ છે આપણા બધા મહાત્મા ઉપર. દાદા ને પ્રાપ્ત થયા. દાદા પ્રાપ્ત ના થયા ને, આપણે લાયક થયા. શું છે? દાદા કહે છે ને કે અમને ભેગો થયો એ જ લાયકાત વાળો. બીજી લાયકાત ક્યાં જોવા જઈએ? કે છે એવી લાયકાત તો કોઈની કે જ નહીં જ્ઞાની ને પામી શકે એવી. પણ તમે અમને ભેગા થયા એટલે કઈક તો હશે જ. એટલે કે તમે અમને ભેગા થઈ ગયા, તમારું કામ થઈ ગયું. આપણે તો વહેલા ભેગા થયા, મોડા ભેગા થયા એ નહીં જોવાનું. આપણું કામ થઈ ગયું એ જોવાનું. શું જોવાનું? આપણું કામ થઈ ગયું એ બરાબર છે. અને હવે આપણે આપણે હવે જાગતા થયા ત્યાંથી હવે બરોબર જાગતા રહેવાનું કે હવે કાચા ના પડીએ. પેલા કાચા પડ્યા જેની આ બધી દશા ઉભી થઈ છે. હવે આપણે બિલકુલ કાચા ના પડીએ, એક એક સંજોગોની અંદર જાગતા રહીએ, જાગૃત રહીએ, અને આ સંજોગોમાંથી ધીમે ધીમે બહાર નીકળતા જઈએ. એટલે આ બધા સંજોગોમાંથી બહાર નીકળવાનો આપણને બરોબરનો રસ્તો મળ્યો છે. કે જ્ઞાનને વાપરી વાપરીને બહાર નીકળી જાઓ. જ્ઞાનના વપરાશ સિવાય બહાર નીકળાય એવું નથી. નીકળતા જવાનું બસ. આ સમજણ વપરાતી જાય, એમાં કોઈ ક્રિયા તો કરવાની નથી. ખાલી સમજણ વાપરવાની છે. સમજણ વાપરી એટલે બહાર. ક્રિયા કરવા જઈએ તો આપણામાં શક્તિ જ ક્યાં છે?
દાદા કે કલાક સામાયિકમાં બેસાડી દેવાય ને પછી પગ છોડાવવો પડે કે આપણે શું કરવા પડે આ પદ્માસન માંથી એટલે કે કશું કહ્યું આરામથી પગ લાંબા કરીને બેહો ને કે છે પણ એ બેહો ખરા દાદા એવું કહેતા હતા શું કહેતા હતા એટલે કોઈ બંધન નથી રાખ્યું કોઈ પણ જાતનું તમે ઇઝીલી બેસો ઇઝીલી સાંભળો ઇઝીલી રહો ને ઇઝીલી રહ્યા વગર અંદર બોધ પરિણામ પામતો નથી ઇઝીલી રહેવું પડશે ઇઝીલી બોધ પરિણામ પામે એટલે એમ સહજ અંદરથી સહજ તમે સહજ થાવ રાઈટ સહજ જ્ઞાનમાં રહો એટલે ઇઝીલી કહેવાઓ શું કહેવાય આપણા ચલણમાં ના રહ્યા જ્ઞાનના ચલણમાં રહ્યા એને ઇઝીલી કહેવાય અત્યાર સુધી આપણું ચલણ ચાલતું હતું હવે જ્ઞાન નું ચલણ ચાલે એને ઇઝીલી કહેવાય ચાલો શું કરવું છે ત્રિમંત્ર આનંદભાઈ ફોલો કરજો તમે નમો વિતરાગાય નમો વિતરાગાય नमो अरिहंताणम नमो अरिहंताणम नमो सिद्धाणम नमो सिद्धाणम नमो आयरियाणम नमो आयरियाणम नमो वज्जायाणम नमो वज्जायाणम नमो लोये सव्व साहुणम नमो लोये सव्व साहुणम ऐसो पंचण मुक्तारो ऐसो पंच नमुक्कारो सव्वपावप्पणासनो सव्वपावप्पणासनो मंगलाणं च सव्वेसिं मंगलाणं च सव्वेसिं पडवं हवै मंगलं पडमं हवै मंगलं ओम नमो भगवते वासुदेवाय ओम नमो भगवते वासुदेवाय ओम नमः शिवाय ओम नमः शिवाय जय सच्चिदानंद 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 हसमुख भाई जय सच्चिदानंद जय सच्चिदानंद जय सच्चिदानंद